ઓકે, હરે કૃષ્ણ. બધાનું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી. આજે આપણે મળી રહ્યા છીએ લેવલ 2 અને અધ્યાય 5મો અને વિભાગ પહેલાની ચર્ચા કરવા માટે. મને ખૂબ જ આનંદ થાય છે તમારું બધાનું સ્વાગત કરતા, અને તમારું જે ધૈર્ય, તમારો જે ઉત્સાહ છે જે 5મા અધ્યાય સુધી ટકી રહ્યો છે એ બહુ સારી વાત છે. કારણ કે બહુ બધા પાર્ટિસિપન્ટ લેવલ 2 માં જોયું ને આપણે શરૂઆતમાં 55, 56 અને 60 પાર્ટિસિપન્ટ સુધી હતા. 60 પાર્ટિસિપન્ટ, આજે 40 છે. તો ભક્તિ છે એ ટકાવી રાખવી એ ખૂબ અઘરી છે. મેં ગઈકાલે આપણા સેશનમાં પણ વાત કરી હતી કે શરૂ કરવી બહુ ઈઝી છે અને સ્ટોપ કરવી એનાથી પણ ઈઝી છે, પણ કન્ટિન્યુટી જાળવવી ને એ ખૂબ અઘરું છે. બરાબર છે. તો શરૂઆત કરીશું આજનું સેશન. આપણે શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ. તમને બધાને સ્લાઇડ વિઝિબલ છે ને? બરાબર દેખાય છે ને? ધ્રુતિજી બરાબર છે? હા પ્રભુજી. થેન્ક યુ. તો શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં આપણે વંદન કરીએ અને ભગવાનના શાશ્વત ભક્ત શ્રી પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીએ. ત્યાં પતાકા સ્વામીજી મહારાજ અને પરમ કૃપાળુ નામનિષ્ઠદાસ પ્રભુજીના ચરણોમાં વંદન કરી મંગલાચરણથી શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ શ્રી રૂપમ સાગર જાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણા કરુણા સિંધુ દીનબંધુ જગતપતે गोपेश गोपिका कांत राधा कांत नमस्ते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी. वृषभानुसुते देवी प्रणमामि हरि प्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत अनंत कोटि वैष्णव वृंद की जय. शिला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम भगवद गीता चैतन्य चरितामृत श्री रामायण जी की जय. नमो ओम विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने. नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे कृष्ण कृष्ण हरे हरे राम राम हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण हरे कृष्ण दंडवत हरे प्रणाम. कृष्ण हरे कृष्ण બધાનું સ્વાગત છે. વેલકમ. બધા પાર્ટિસિપન્ટ નું સ્વાગત છે. અલ્પા માતાજી, યસ તમે કો હોસ્ટ છો. ઓકે, અને બીજા કોઈ આપણા કો હોસ્ટમાં જો તમે પણ આ બધી સેવાઓ માટે આગળ આવી શકો છો. જો થોડું કમિટમેન્ટ હોય કે તમે જે તે બેચમાં હાજર રહી શકશો, બરાબર ને, તો તમે પણ કો હોસ્ટ છે, એડમિનની સેવાઓ છે, એમાં તમે આગળ આવી શકો છો. બરાબર ને, કારણ કે બહુ બધી બેચ ચાલતી હોય, એમાં બધી બેચમાં એડમિન, કો હોસ્ટ, બધામાં મેસેજ કરવાની સેવાઓ, આ બધા માટે વોલેન્ટરી સેવાની જરૂર હોય જ છે. બરાબર ને, તો તમે પણ કોન્ટેક્ટ કરજો અને સેવા કરશો એટલે એનાથી એવું થશે કે તમારી એક સેવા છે ને, એટલે તમારે તો હાજર રહેવાનું જ છે. જો જિગ્નેશ દરબારજી હોય છે, એમની સેવા છે કો હોસ્ટ એડમિન તરીકેની, તો એ હાજર હોય છે બધી બેચમાં. બરાબર, હાજર રહે અને એનું વારંવાર રિવિઝન. અને ભગવદ્ ગીતા કઈ રીતના સમજાય, તો ભગવાન અર્જુનને પણ કહે છે ને, શું કહે છે 6થા અધ્યાયની અંદર કે અભ્યાસ છે ને તું પંચેય, કે ભાઈ તું અભ્યાસ કર, તું વારંવાર રિવિઝન કર, રિપીટેશન. બરાબર, ઇંગ્લિશમાં પણ કહેવત છે ને, પ્રેક્ટિસ મેક એ મેન પરફેક્ટ. બરાબર, પ્રેક્ટિસ કરવાથી પરફેક્ટ બની શકાય. પ્રેક્ટિસ શું છે? વારંવાર રિવિઝન કરવું. તો આજનો સરસ મજાનો અધ્યાય 5મો, કર્મયોગ, કૃષ્ણ ભાવના યુક્ત કર્મયોગ, અથવા તો અમુક આચાર્યો છે કર્મ સંન્યાસ યોગ પણ નામ આપે છે. બરાબર, તો તમે બધા 4થો અધ્યાય આપણે ભણ્યા.
2 વખત ભણીએ, એક એક્સપ્રેસ લેવલ 2 માં ભણ્યા અને એક આપણું જે રૂટીન લેવલ 2 છે એમાં 2 અઠવાડિયા પહેલા પણ ચોથો અધ્યાય હતો. એમાં આપણે જોયું કે શરૂઆતમાં ભગવાન છે ભગવદ્ ગીતાનો ઇતિહાસ સમજાવે છે અને આપણે ખરેખર જાણ્યું કે ભગવદ્ ગીતા પૃથ્વી ઉપર ક્યારે છે, વિવસ્વાનજીને ભગવદ્ ગીતા ક્યારે આપેલી છે, બરાબર. પછી આપણે જોયું કે અલ્ટિમેટલી જે છે ભગવાનને આપણે જે રીતના ભજીએ એ યથા મામ પ્રપજ્યન્તે, જે રીતના ભગવાન સાથે આપણો પ્રેમ, આપણો જે ભાવ પ્રગટ કરીએ તો ભગવાન એ રીતના આપને રિવર્ટ આપે છે, બરાબર, આપણી સાથે આદાન પ્રદાન કરે છે. ને પછી આપણે છેલ્લે જોયું કે બધા જ યજ્ઞ નો જે અલ્ટિમેટલી જે સાર છે ગુણાતીત જ્ઞાનની અંદર પ્રવેશે છે, જેમાં આપણે 10 સ્ટેપ જોયા હતા, તમને બધાને યાદ હોય તો. જેમાં આપણે બ્રહ્મચાર્યાશ્રમ જોયું, બરાબર, ગૃહસ્થાશ્રમ થી કઈ રીતના ગુણાતીત જ્ઞાન તરફ જવાય, હઠયોગ થી કઈ રીતના ગુણાતીત જ્ઞાન તરફ જવાય, પતંજલિ યોગ થી કઈ રીતના ગુણાતીત જ્ઞાન તરફ જવાય, બ્રહ્મની ઉપાસના કરતા હોય તો કઈ રીતના ગુણાતીત જ્ઞાન તરફ જવાય, બરાબર. તો આ રીતના આપણે ચોથા અધ્યાયમાં દિવ્ય જ્ઞાન અને ત્રીજા અધ્યાયમાં આપણે કર્મયોગનો અભ્યાસ કર્યો. હવે આજે જે શરૂઆત થાય છે 5મો અધ્યાય કર્મયોગ. તમને બધાને એમ થાય કે ફરીથી કર્મયોગ કેમ, બરાબર. એનો જવાબ તમને પહેલા અને બીજા શ્લોકની અંદર એનો આન્સર મળશે. જેના માઇક ચાલુ હોય એ વિનંતી છે કે પ્લીઝ તમે તમારું માઇક છે ઓફ રાખજો, બરાબર. જો હવે તો આપણે લેવલ 2 ના પાર્ટિસિપન્ટ બધા છીએ, બરાબર. તો આપણે કોર્સની સેવાની જરૂર જ શું પડવી જોઈએ, આપણે એટલા બરાબર એલર્ટ હોવા જોઈએ કે આપણું માઇક ચાલુ થાય તો આપણે તરત બંધ જાતે કરી દઈએ. હવે તો આપણું માઇક બંધ કરવા માટે પણ જો એક વ્યક્તિને આપણે રાખવા પડતા હોઈએ તો આપણે કઈ રીતના ભક્તિમાં આગળ વધી શકીશું, બરાબર ને. તો પ્લીઝ ટેક કેર યોરસેલ્ફ. અને 5મો અધ્યાયની આજે આપણે શરૂઆત કરવાના છીએ, જેને પણ 6 વિભાગની અંદર વહેંચવામાં આવ્યો છે. હવે અર્જુન છે પહેલા શ્લોકમાં ફરીથી પૂછશે, ફરીથી અર્જુનજી છે મૂંઝાઈ ગયા છે, ભગવાન કર્મનો ત્યાગ કરવો કે પછી અનાસક્તિ સાથે કામ કરવું, આમાંથી શ્રેષ્ઠ કયું છે, શું તમને લાગે છે? ભગવાન છે એ સમજાવવાના છે કે ભાઈ લક્ષ્ય અલ્ટિમેટલી બેયનું એક છે, અલ્ટિમેટ ગોલ છે એ બેયનું એક છે. સંન્યાસ લઈને હિમાલયની ગુફામાં જાય એનો ગોલ પણ સરવાળે એ જ છે, ભલે જાણે કે ના જાણે. અને જે ભક્તિયુક્ત કર્મ કરે છે, કૃષ્ણ ભાવના વૃત્તમાં કર્મ કરે છે, ગૃહસ્થાશ્રમમાં રહી સંસારમાં રહી અને ભોગ લગાડે છે, જોબ કરે છે, અલ્ટિમેટ ગોલ તો બંનેનો એક છે. પણ એમાંથી શ્રેષ્ઠ કોણ છે એ આપણે ભગવાનના મુખ્યથી આપણે સાંભળવાના છીએ. તો પહેલા શ્લોકની અંદર આપણે પ્રવેશ કરીએ છીએ, જેમાં અર્જુનજી છે એ પૂછે છે સેમ આવો પ્રશ્ન છે અર્જુનજી, તમને બધાને ખબર છે ત્રીજા અધ્યાયની શરૂઆતમાં પણ પૂછે છે, એવો પ્રશ્ન આયા પૂછે છે. અર્જુન કહે છે, અર્જુન ઉવાચ સંન્યાસમ કર્મણામ કૃષ્ણ પુનર્યોગમ ચ સંસસી યત શ્રેયમ એતયોરેકમ તન્મે બ્રૂહિ સુનિશ્ચિતમ. કે આપે પહેલા મને કહ્યું કે કર્મનો ત્યાગ કરવો જોઈએ, સંન્યાસમ, બરાબર. પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ કરો છો, પુનર્યોગમ ચ સંસસી, એટલે કે ભક્તિ યોગની સંસસી એટલે કે તમે પ્રશંસા કરો છો, ભાઈ ના ના ભક્તિ યોગ છે શ્રેષ્ઠ છે, નિષ્કામ કર્મયોગ છે શ્રેષ્ઠ છે, બરાબર. હવે તમે કૃપા કરીને નિશ્ચિત રૂપે મને કહેશો કે આ બંનેમાંથી કલ્યાણકારી મારા માટે કયું છે? તો જો ફરીથી બરાબર અર્જુનજી પૂછે છે કે યત શ્રેયમ, કે ભગવાન મારા માટે શ્રેયસ્કર શું છે, હું હજી સમજી શકતો નથી, મારું શ્રેય શું છે કે મારું પ્રેય શું છે. પ્રેય તો મને ખબર છે કે ભાઈ હું બરાબર યુધિષ્ઠિર મહારાજનો ભાઈ છું અને સમ્રાટની સમકક્ષનું મને પદ મળવાનું છે. ભગવાન મારે પ્રેય નથી જાણવું, તમે મને શ્રેય વિશે જણાવો, બરાબર. સેમ વસ્તુ આપણે જયારે માળા કરતા હોઈએ ને સવારમાં, જો આમ તો જોબ કરતા હોય ને ત્યારે આખી દુનિયાના કામ યાદ આવે આપણને. આખો દિવસ નવરા બેઠા હોય, વોટ્સએપ હોય, ફેસબુક હોય, ઇન્સ્ટાગ્રામ હોય, યુટ્યુબ હોય, ટીવી જોતા હોય, બરાબર, બેઠા બેઠા કોકની પંચાયતો કરતા હોય, ત્યારે કોઈ કામ નહીં યાદ આવે. જેવી માળા હાથમાં લીધી અને એ 7 મિનિટની અંદર 700 કામ યાદ આવશે. હું આ કરી લઉં, હું તે કરી લઉં, હું ઓલું કરી લઉં, હું આ કરી લઉં. મનનો સ્વભાવ છે, મનનો સ્વભાવ છે ચંચળતા. ભગવાન પોતે કહેશે, અર્જુન પોતે પણ 6થા અધ્યાયમાં કહેશે. તો ત્યારે યાદ રાખવાનું કે ભાઈ મારું ખરેખર શ્રેય છે એમાં છે, માળા કરવામાં શ્રેય છે કે બીજી બધી એક્ટિવિટી કરવામાં શ્રેય છે, 7 મિનિટ મન લગાડીને ભગવાનનું ધ્યાન કરવામાં, ભગવાનને પ્રેમ કરવામાં મારું શ્રેય છે કે આ ભૌતિક જે બધા કામ છે, બરાબર, એ સતત યાદ કરવામાં મારું શ્રેય છે, બરાબર. એટલે અર્જુન કહે છે કે ભાઈ એક બાજુ તમે એમ કહો છો કે એક્ટિવિટી કરવું, બરાબર, અને બીજી બાજુ તમે એમ કહો છો, બરાબર, કે બુદ્ધિયોગમાં આગળ વધવું.
એટલે ત્રીજા અધ્યાયમાં આપણે જોયું કે અર્જુનજીનો ડાઉટ હતો કે ભાઈ કર્મ કે જ્ઞાન શું કરવું, બરાબર. તો એના જવાબમાં ભગવાન છે ને ત્રીજા અધ્યાયમાં કર્મયોગ આપે. સોરી, બરાબર, હા, ત્રીજા અધ્યાયમાં. બીજા અધ્યાયમાં કન્ફ્યુઝ થાય, ત્રીજા અધ્યાયની શરૂઆતમાં પ્રશ્ન પૂછે કે ભગવાન કર્મ કે જ્ઞાન, બરાબર, એક્શન કે નોલેજ. તો એના જવાબમાં ભગવાન આખો ત્રીજો યોગ આપે જે કર્મયોગ, પણ સાથે સાથે ચોથો અધ્યાય આપી દે જે જ્ઞાન યોગ છે. બે મિક્સ થઈ ગયું પાછું, કર્મયોગ અને જ્ઞાન યોગ, દિવ્ય જ્ઞાન. એટલે અર્જુનજી છે ફરીથી કન્ફ્યુઝ થાય કે ભગવાન તમે મને કહો કે મારે ત્રીજા ચેપ્ટરને ફોલો કરવું છે જે કર્મયોગ કીધું છે, કે પછી મારે ચોથા ચેપ્ટર કે જે દિવ્ય જ્ઞાન છે આને ફોલો કરવું છે. આઈ એમ કન્ફ્યુઝ, શું કરવું જોઈએ ભગવાન મારે? હકીકત અર્જુનજી એવું માને છે કે ભાઈ જે જ્ઞાન યોગ છે, જે દિવ્ય જ્ઞાન છે, એટલે કે ભાઈ ચોપડી લઈને બુક લઈને બેસી જવાનું, ભગવદ ગીતા વાંચવાનું. અને કર્મયોગ એટલે શું છે? તો કે ભાઈ તીર લઈને જવાનું, યુદ્ધ કરવાનું. પણ એ સમજી નથી શકતા કે જ્ઞાનયુક્ત થઈને કર્મ કઈ રીતના કરી શકાય. આજનો જે અધ્યાય છે ને એનો સાર એ જ છે કે કઈ રીતના ત્રીજો અધ્યાય જે છે કર્મયોગ, એમાં મિક્સ કરીએ ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન, બરાબર. એ બંનેનો સરવાળો કરીને કઈ રીતના કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ કરવું, બંનેને પેરેલલ કઈ રીતના ચાલે, એક્શન અને નોલેજ. તમે જોયું કે ચોથા અધ્યાયના ત્રીજા અધ્યાયમાં કર્મયોગ તો ભગવાને આપણને સમજાવ્યું, બરાબર, ત્રીજા અધ્યાયમાં. ચોથા અધ્યાયના અંતે ભગવાન કહે છે તદ્વિધિ પ્રણિપાતે પરિપ્રશ્નેન સેવયા, કે ભાઈ તું ગુરુના શરણે જા, બરાબર, એ તને જ્ઞાન આપશે. તો એ જ્ઞાન દ્વારા જ્યારે તું કર્મ કરીશ એને કહેવાય ખરેખર ભક્તિ યોગ અથવા તો કૃષ્ણ ભાવનાયુક્ત કર્મયોગ. હવે સેમ આપણે બધાને પણ આ જ પ્રશ્ન છે, પ્રભુજી તમે કહો છો કે સવારે મંગલા આરતી કરવાની, પછી 16 રાઉન્ડ કરવાના, માળા કરવાની, ભોગ લગાડવાનું. હવે હું આ ભક્તિમાં આગળ વધું કે પછી હું મારી જોબમાં રેગ્યુલર જાઉં કે પછી મારું બિઝનેસમાં ધ્યાન આપું, કે મારે એક્ઝેક્ટલી કરવાનું શું છે? તમે કહો છો કે ભાઈ આ ભક્તિ છે, શ્રેષ્ઠ છે. ભગવાને કીધું કે નિયત કર્મ કરવું જોઈએ, બરાબર. તો મારે એક્ઝેક્ટલી કરવાનું શું છે? આપણે પણ આમાં કન્ફ્યુઝ હોઈએ, બરાબર. તો આપણે સમજી નથી શકતા કે ભક્તિ કરતા કરતા પણ કર્મ કઈ રીતના થઈ શકે. ઇસ્કોનની અંદર બધા 99.9999% છે ગૃહસ્થ છે, બધા ગૃહસ્થ છે, છતાં એ બધી જ સેવાઓ કરે છે. 8 કલાક 9 કલાક સુધી કૃષ્ણ ભાવનામૃતમાં એ બધા કાર્ય કરતા હોય છે, બરાબર. ને સાથે સાથે પોતાનો બિઝનેસ. ને સૌથી મોટું એક્ઝામ્પલ આપવું હોય તમારે કૃષ્ણ ભાવના કર્મયુગનું, તમે કોનું આપો? બરાબર, મોસ્ટ બિઝીએસ્ટ પર્સન કે જે કૃષ્ણ ભાવનામૃતમાં છે કોણ છે? અમરીશ પ્રભુ. અમરીશ પ્રભુ, ફોર્ડ કંપનીના માલિક અમરીશ ફોર્ડ પ્રભુ. કંપનીના માલિક જે છે. હવે એના જેટલા તો આપણે બધા બિઝી નહીં જ હોઈએ ને, બરાબર. કેટલો મોટો બિઝનેસ, બરાબર, મલ્ટીનેશનલ કંપની લઈને બેઠા છે. એવું નથી કે ભાઈ ભારતમાં છે કે અમેરિકામાં, વિશ્વના બધે જ દેશોની અંદર ફોર્ડના વાહનો મળે છે. તો કેટલું મોટું એને મેનેજમેન્ટ કરવાનું, કેટલું બધું ઓફિસે જવાનું, બધા બિઝનેસ હશે ને એને. છતાં એ, બરાબર, કૃષ્ણ ભાવના યુક્ત કર્મયોગ ફોલો કરી રહ્યા છે. એટલે આપણા બધાનું જે કન્ફ્યુઝન છે, જયારે આવા મહાત્માઓ, મહાભાગવત, બરાબર, એના જીવનમાં જયારે ડોક્યુ કરીએ ત્યારે ખબર પડે કે ખરેખર ત્રીજો અધ્યાય અને ચોથો અધ્યાયનું કમ્બાઈન કરીને 5મા અધ્યાયમાં આપણે આગળ વધવાનું છે, બરાબર. કે આમાંથી ખરેખર કયું કલ્યાણકારી છે અર્જુન પૂછે છે, પણ ભગવાન એનો જવાબ છે એ આપશે બીજા શ્લોકમાં. એની પહેલા આ મૂંઝવણનું જે કારણ છે ને, આપણે આમ તો ચર્ચા કરી લીધી કે ત્રીજા અધ્યાયમાં ભગવાને 2 શ્લોકમાં એવું કીધું હતું કે જે મનુષ્ય આત્મામાં આનંદ પામે ને એનું જીવન આત્મ સાક્ષાત્કાર યુક્ત હોય અને એની અંદર જ પૂર્ણપણે સંતુષ્ટ રહે, એને કોઈ કર્તવ્ય કર્મ રહેતું નથી. અહીંયા જે વાત થાય છે પ્રકૃતિના 3 ગુણોથી પરે થઈ જાય ને જે વ્યક્તિ, બરાબર, જે, તો એને ગુણો મુજબ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર જે 4 વર્ણ વ્યવસ્થા છે એ મુજબ કર્મ કરવાની જરૂર નથી, બરાબર. ભગવાન અહીંયા એ સમજાવે છે. અને આગળના શ્લોકમાં ભગવાને એ કીધું કે આત્મા સાક્ષાત્કાર પામેલા મનુષ્યને નિયત કર્મો કરવાની ન તો એને જરૂર છે, ન તો એની પાસે કોઈ કારણ છે, અને બીજા ઉપર એ નિર્ભર પણ રહેતો નથી. તો અર્જુન પણ એમ કે છે ભાઈ આત્મ સાક્ષાત્કાર, હું પણ તમારો ભક્ત છું, તો મારે આ કઈ નિયત કર્મ કરવાની કઈ જરૂર રહેતી નથી. અર્જુનજી છે ત્યાં કન્ફ્યુઝ થાય છે. ચોથા અધ્યાયમાં ભગવાન એમ કે છે કે શત્રુના દમન કરનારા હે પરંતપ અર્જુન, દ્રવ્યમય યજ્ઞ કરતા જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે. અર્જુન એવું માને છે કે ભાઈ જ્ઞાન યજ્ઞ એટલે ભગવદ ગીતા ખોલીને વાંચવાની, આ જ જ્ઞાન યજ્ઞ છે, બરાબર. જ્ઞાન અર્જિત કરવાનું એટલે જ્ઞાન યજ્ઞ એવું માને છે.
અને ભગવાન એમ કહે છે કે બધા યજ્ઞ અલ્ટિમેટલી દિવ્ય જ્ઞાનમાં પરિણમે છે. એટલે કે ભગવદ્ ગીતાનું જ્ઞાન, દિવ્ય જ્ઞાન એટલે આત્મા ને પરમાત્માનું જ્ઞાન, કે ભાઈ હું સેવક છું, તમે મારા સ્વામી છો, બરાબર. છેલ્લે ચોથા અધ્યાયના અંતે ભગવાન એમ કહે છે કે અજ્ઞાન વશ તારા હૃદયમાં જે ડાઉટ જે છે, બરાબર, એને જ્ઞાન રૂપી શસ્ત્ર વડે તું કાપી નાખ અને યોગારૂઢ થઈને ઉભો થા ને યુદ્ધ કર. ભગવાન આગળ તમે એમ કહો છો જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે, ચોથા અધ્યાયના 33મા શ્લોકમાં, અને તરત 42મા શ્લોકમાં તમે મને એમ કહો છો કે ઉભો થા ને યુદ્ધ કર. હું ફરીથી કન્ફ્યુઝ છું. જ્ઞાન યજ્ઞ, બરાબર, જ્ઞાન યોગમાં આગળ વધુ કે કર્મયોગમાં આગળ વધુ? આ બધા ડાઉટના કારણે અર્જુનજી છે પ્રશ્ન પૂછે. એકચ્યુઅલી આ ડાઉટ કોનો છે? અર્જુનનો નથી, આપણા બધાનો. મેં તમને કીધું એમ કે ભક્તિ કરું કે કર્મ કરવું, જોબ ઉપર જાઓ કે કૃષ્ણ શરણાગત થાવ, તેમ પ્રશ્ન છે અર્જુનજીનો આપણા માટે. ખાલી આપણે સમજવાની જરૂર છે, બરાબર. તો અધ્યાય બીજામાં જ્ઞાન યોગ આપણને આપ્યો ભગવાને, જેમાં આત્મા ને પરમાત્માનું જ્ઞાન આપ્યું. તો અર્જુન એમ થાય છે કે ભાઈ હું આત્મા છું, હું તો શરીર નથી, તો મારે યુદ્ધ કરવાની જરૂર નથી. ભગવાન 40મા શ્લોકમાં કીધું, 2.40માં, બરાબર, કે નેહાભિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે, કે ભાઈ આ બુદ્ધિ યોગમાં કોઈ આગળ વધશે તો એ મહાન ભયમાંથી રક્ષણ થાય. હવે બુદ્ધિ યોગ એટલે શું? તો અર્જુન કે જ્ઞાન યોગ, બરાબર. તો કામ કરવાની જરૂર નથી. અર્જુનજી મૂંઝવણમાં મુકાઈ ગયા. હવે જ્ઞાન અથવા બુદ્ધિ યોગ, બરાબર, અર્જુનજી છે એ કન્ફ્યુઝ થાય. એટલે ત્રીજો અધ્યાય છે ભગવાન એને કર્મયોગ આપે, બરાબર. અને છેલ્લે ભગવાન એને સમજાવે છે કઈ રીતના અકર્મમાં કર્મ અને કર્મની અંદર અકર્મ કરવાનું, એ બધું સમજાવે. અને છેલ્લે ફરીથી એમ કે ઉભો થા ને લડ, બરાબર. સેમ વસ્તુ આપણે છે કે આપણે ભૌતિક જગતમાં જન્મ લીધો છે, સતત આપણે પણ કર્મ કરવા માટે વિચારીએ છીએ. હું આ કામ કરી લઉં ને પૈસા ભેગા કરી લઉં, આ ઇન્દ્રિય તૃપ્તિ કરી લઉં ને પૈસા ભેગા કરી લઉં, મોટો બંગલો બનાવી લઉં, ગાડી, મોંઘી ગાડી પરચેસ કરી લઉં, બરાબર. આ બધું સતત આપણે વિચાર કરતા હોય છે. અને જે વિચાર કરીએ ને, એટલે એના માટે આપણે કામ કરીએ. બહુ મોંઘો બંગલો બનાવવો હોય તો સામે કામ પણ એટલું કરવું પડે. 12 કલાક, 18 કલાક જોબ કરવી પડે, બહુ બધા પૈસા ભેગા કરવો પડે, લોભ કરવો પડે, અને કાળા બજાર પણ જરૂર પડે ત્યારે કરવી પડે, ખોટું કામ પણ કરવું પડે ત્યારે એટલા બધા પૈસા ભેગા થાય. તો આ વિચારો જે છે કર્મમાં પ્રગટ થાય, અને આવા જે કર્મ છે ને 12 કલાક, 18 કલાક, એ પછી આદત બની જાય. પછી તમે જો કેટલાય બધા એવા માણસો છે સંસારમાં કે એ 70 વર્ષે, 75 વર્ષે પણ રિટાયરમેન્ટ થવાની વિચારતા પણ નથી. એવું વિચારે છે કે ભાઈ રિટાયર્ડ થઈને પાછી જોબ કરે છે. કેટલા બધા માણસો તમે જોયા છે કે 58 યર્સ જનરલી રિટાયર્ડ થતા હોય ને તો પાછી જોબ કરે, ઓછા પગારમાં જોબ કરે. એને એવું માને છે કે ખરેખર આ જ જીવન છે. મોટા મોટા રાજાઓ રાજપાટ છોડીને, પરીક્ષિત મહારાજ હોય કે ભરત રાજા હોય, કે બધા એક સમયે વાનપ્રસ્થ લે. તમને ખબર છે, બરાબર. જીવન 100 વર્ષનું હોય તો એના 4 વિભાગ કરીએ, 25%, 25%, 25% ને 25%. જેમાં પહેલો 25% ભાગ છે 25 વર્ષ, એ બ્રહ્મચાર્યાશ્રમ, જ્ઞાન અર્જિત કરવાનું છે, આત્મા પરમાત્માનું જ્ઞાન લેવાનું, જીવનનો ગોલ સમજી લેવાનો છે. પછી વચ્ચેના 25 વર્ષ છે ગૃહસ્થાશ્રમમાં જવાનું, બધી આપણી જવાબદારીઓ પૂરી કરવાની, મા બાપ પ્રત્યેની, પત્ની પ્રત્યેની, બાળકો પ્રત્યેની. જેવું 50મું વર્ષ આવે ને, બરાબર, 51, બધા એમ કે ને કે વનમાં પ્રવેશ કર્યો છે, વનમાં, બરાબર. એમ કે ભાઈ 51, 52 વાળું રહ્યું ને, એ વર્ષો બહુ ભારે કહેવાય કે વનમાં. અરે એ ભારે નથી, ખરેખર વનમાં પ્રવેશ કરવાનું વાનપ્રસ્થ 51 થી થાય. હવે આપણને એમ થાય વાનપ્રસ્થ એટલે જંગલમાં જતું રહેવાનું, કળિયુગમાં શક્ય નથી. તો શું કરવાનું? અરે ગૃહસ્થાશ્રમમાં ઘરે રહ્યો, પત્ની સાથે રહ્યો, બાળકો સાથે રહ્યો, પણ જવાબદારીઓમાંથી મુક્ત થાવ, બાળકોના હાથમાં જવાબદારી આપો. ઘણા બધા 70 વર્ષે પણ ટક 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 લડશે, બરાબર, કિચનમાં ચાલુ હોય, આમ કરવું જોઈએ, તેમ કરવું જોઈએ, આમ. અરે હવે છોડો ને ભાઈ, બરાબર, એમને કરવા દો. વાનપ્રસ્થ લેવું એટલે ભગવાનને શરણાગત થાવ. તમે હાથમાં માળા હોય, સતત ભાગવતમ, ભગવદ્ ગીતા હોવી જોઈએ, બાકી બધી જવાબદારીમાંથી છૂટો. પણ થાય એવું કે 75 વર્ષ સુધી, જે આપણે 50 વર્ષ સુધી જે કર્યું ને, બરાબર, સતત, હકીકતે ગૃહસ્થાશ્રમ, પણ આપણે બધા ગૃહ મેધી બન્યા. તમને બધા બંનેનો તફાવત ખબર છે ને? ગૃહ મેધી અને ગૃહસ્થ. બોલો જો કોને ખબર છે? હેન્ડરેસ કરો. જો 4 આશ્રમ તો કીધા, ભૂપતજી બોલો, ગૃહ મેધી અને ગૃહસ્થ, બેમાં તફાવત. હા, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ગૃહસ્થમાં રહીને જે ભગવાનની ભક્તિ સાથે સાથે ગૃહસ્થાશ્રમ સંભાળીને ગૃહસ્થ કહેવાય, અને ગૃહ નીતિ એટલે
નકરા ગૃહનિધિ ના કાર્ય એટલે કામકાજ ને ભગવાનની ભક્તિ ન હોય નકરા એને બરાબર. ગૃહનિધિ કે પૈસા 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 હા. જે આપણે કરીએ છીએ તમારો જવાબ સાચો છે. ખૂબ સરસ પ્રભુ. તો આપણે બધા તો ગૃહસ્થાશ્રમમાં પણ નથી. ભગવાને 4 આશ્રમ આપ્યા: બ્રહ્મચાર્યાશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થ અને સંન્યાસાશ્રમ. બધાની પાછળ શબ્દ કયો લાગે છે? આશ્રમ. હવે આશ્રમનો અર્થ શું થાય? અથવા ટીવી સિરિયલો વાળા આશ્રમનો અર્થ બહુ કહેવાય ને કે ખરાબ રીતના રહીને એવી બધી વેબ સિરીઝો બધી બનાવી. હકીકતે આશ્રમ એટલે શું? કે જ્યાં ભગવાનનું ભજન થાય છે, જ્યાં ભગવાનના નામનું ગુણગાન ગવાય છે, જ્યાં ભગવદ્ ગીતા ભાગવતમનું પઠન થાય, આશ્રમ કહેવાય. તો આપણે ગૃહસ્થાશ્રમમાં રહેવું એટલે શું? કે પતિ પત્ની બંને સાથે મળીને ભગવાનના નામનો જપ કરે, ભગવાનને ભોગ લગાડે, જપ કરે, બંને સાથે મળીને ઠાકોરજીની સેવા કરે. એને કહેવાય ગૃહસ્થાશ્રમ. કે ગૃહસ્થમાં રહીને જવાબદારીઓ નિભાવતા વાનપ્રસ્થની તૈયારી કરવી. આપણે કરીએ છીએ? નથી કરતા. આપણે તો સવારથી લઈને રાત સુધી મારો દીકરો, મારી દીકરી, મારી પત્ની, મારો પતિ, પૂરું. ભગવાન ક્યાં? તો કે એ તો સવારે 5 મિનિટ અમે ટીંગ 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 કરી લઈએ છીએ, વાત પૂરી થઈ ગઈ. 5 મિનિટમાં થોડી ઉધાર થવાનો છે. ગૃહસ્થાશ્રમ. આપણે બધા ગૃહ મેધી છીએ. તો આપણે બન્યા આ વારંવાર કર્મોની જે આદતો છે ને એના કારણે આપણે બધા બન્યા ગૃહ મેધી. બરાબર ને? ગૃહ મેધી છે ને એના કારણે આપણું જે ચરિત્ર છે ને એ એવું જ બની ગયું. એટલે આપણે 75 વર્ષે પણ રિટાયર્ડ થવાનું નામ નથી લેતા. બરાબર. હવે પ્રોબ્લેમ શું થાય? 75 વર્ષે ને 80 વર્ષે તમે કામ જ કરો છો ને તમારી આસક્તિ પૈસામાં જ છે, તમારી આસક્તિ તમારા પરિવારમાં જ છે ને, તો એનાથી તમારી નિયતિ નક્કી થઈ જશે. 8મા અધ્યાયમાં ભગવાન કહે છે ને, અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ. હવે જે 50 વર્ષે જો સંસારની મોહમાયા નહીં છોડી શકે, 51 વર્ષે નહીં છોડી શકે, 60 વર્ષે નહીં છોડી શકે, તો મૃત્યુ સમયે એને ભગવાન યાદ આવશે એવી કોઈ શક્યતા નથી. કોઈ પણ જાતની પોસિબિલિટી નથી. મૃત્યુ સમયે એના મુખ ઉપર રામ હશે અને એના સ્મરણમાં કૃષ્ણ હશે. એ ઇમ્પોસિબલ છે. તો પ્રોબ્લેમ શું થશે? કે વારંવાર જન્મ મૃત્યુ જરા વ્યાધિ એના ચક્કરમાં પડી જઈશું. તો આ કર્મયોગ જે છે ને 5મો અધ્યાય, એનાથી આપણે ખાસ તો આપણે ગૃહસ્થાશ્રમમાં આપણે બધા છીએ. બરાબર. તો આપણે શીખવાનું છે કેવા વિચારો ને કેવા કર્મો અને કેવી આદતો બનાવીને કેવા ચરિત્રનું ઘડતર કરી અને આપણી નિયતિ આપણે શું બનાવવાની છે. બરાબર. તો આ રીતના અર્જુનની જે ગેરસમજ આપણે જોઈ, આ બધી આપણે ચર્ચા કરી લીધી છે. ભાઈ તમે કોયડામાં બોલો છો, હું મૂંઝાઈ ગયો છું, ભક્તિ કરું કે ત્યાગ કરું? હવે ભગવાન છે એ 5.2 ની અંદર જવાબ આપે છે. શું કે છે? શ્રી ભગવાન ઉવાચ સંન્યાસ કર્મ યોગસ્ચ નિશ્રેયસ કરાવુવો તયોસ્તુ કર્મ સંન્યાસાત કર્મ યોગો વિશિષ્યતે. ભગવાન જવાબ આપે છે, ભાઈ મુક્તિ માટે તો કર્મનો ત્યાગ કરીને હિમાલયની ગુફામાં જતા રહ્યો, ગિરનારની ગુફામાં જતા રહ્યો. બરાબર. અથવા તો તમે ઇસ્કોન ટેમ્પલમાં જાઓ, અથવા તો ગૃહસ્થાશ્રમમાં રહીને સતત ભક્તિ કરો, ભાગવતમ ભગવદ ગીતા જપ કરો, મંગલા આરતી કરો, ભોગ લગાડો. બંને ઉત્તમ છે. પણ કોના માટે? મુક્તિ માટે. બરાબર. કે ભાઈ બીજો જન્મ જોઈતો નથી. હિમાલયની ગુફામાં જાય ને એની કામના શું હોય? ભગવાન સંસારથી કંટાળી ગયો છો, અમારે ફરીથી આ સંસારમાં આવવું નથી. તો મુક્તિ માટે તો બંને બરાબર છે. પણ ભગવાન છે શ્રેષ્ઠ કયું છે ને એ અહીં સમજાવે છે. આ બે પૈકી છે ને કર્મના પરિત્યાગ કરતા, એટલે કે બધું છોડી અને હિમાલયની ગુફામાં જવું એના કરતા ભક્તિ કર્મ છે ને વધારે શ્રેષ્ઠ છે. બરાબર. એટલે મુક્તિ માટે કર્મનો ત્યાગ. કર્મનો ત્યાગ એટલે શું? બધું છોડી દીધું. ઘરબાર, પત્ની, મા બાપ, કામ ધંધો, બાળકો બધું છોડી અને પછી બેસી ગયા ગુફામાં, તપસ્યા કરવા માંડ્યા. એક આ વસ્તુ. બીજું ભક્તિયુક્ત કર્મ. સવારે ઉઠીએ, મંગલા આરતી કરીએ, જપ કરીએ, ભોગ લગાડીએ. બરાબર. બાળકોને આપણે ભરણ પોષણ કરીએ, પત્નીની જવાબદારી સંભાળીએ, મા બાપની જવાબદારી સંભાળીએ, પણ સાથે સાથે કૃષ્ણને સેન્ટરમાં રાખીએ. તો એને કહેવાય ભક્તિયુક્ત કર્મ. હવે પ્રોબ્લેમ શું છે કે ભાઈ જે કર્મનો ત્યાગ કરે છે, ફળ તો એમાં આપે છે, પણ કરે જે પોતાને ગમે છે. હિમાલયની ગુફામાં જશે, બહાર જશે. બરાબર. હિમાલયની ગુફામાં જઈને બેસશે. બરાબર. પણ કરશે જે પોતાને ગમે એટલું જ કરશે. ત્યાં જઈને શું પીશે? ગાંજો, ચરસ. બરાબર. ઘણા બધા લેતા હોય ને, સિગારેટ લેતા હોય છે. એટલે કરશે કે જે ગમે. જો આમાં અપવાદ પણ હોય છે. અને એવું નથી કે જે હિમાલયની ગુફામાં જાય એને ભગવત પ્રાપ્તિ ન થાય. આ મગજમાં કન્સેપ્ટ ક્લિયર રાખવાનું. 12મા અધ્યાયનો 5મા શ્લોકમાં ભગવાન પોતે પણ કહે છે કે ભાઈ એવું નથી કે એને ભગવત પ્રાપ્તિ ન થાય.
પણ એ રસ્તો બહુ અઘરો છે, કે ભગવાન પોતે એમ કે છે કે દેહધારીઓ માટે રસ્તો નથી. આપણે બધા દેહ લીધો છે ને પંચમહાભૂતનો, તો ભગવાન એમ કે છે કે એના માટે રસ્તો બહુ દુષ્કર છે. તો શું કામ એ રસ્તા ઉપર જવું જોઈએ? ભગવાન પોતે સમજાવે છે 12મા અધ્યાયમાં. બરાબર. એટલે જે ભક્તિ યોગ જે છે ને એ થોડોક એડવાન્સ છે. આમ જોઈએ તો ભક્તિ યોગ અને કર્મયોગ છે ને એ બેની વચ્ચે પાતળી લાઈન છે, અને બે આમ જોઈએ તો અરસપરસ છે. બરાબર. કે 3rd ચેપ્ટરમાં આપણે જોયું કે કર્મ કરવું જોઈએ. બરાબર. પણ હવે જ્ઞાન તો હતું નહીં. 3જા ચેપ્ટરમાં આપણે દિવ્ય જ્ઞાન તો પ્રાપ્ત નહોતું થયું, નોલેજ હતું નહીં, આપણે નોલેજ વગર કર્મ કરીએ છીએ. એટલે શું થાય? ફળ સાથે આપણે આસક્તિ હોય. 4થા અધ્યાયમાં આપણે દિવ્ય જ્ઞાન પ્રાપ્ત થાય અને પછી આપણે કર્મ કરીએ એટલે શું થાય? નિષ્કામ કર્મ થઈ જાય. ફળ સાથેની આસક્તિ જે છૂટી જાય છે. બરાબર. એટલે ભગવાન એમ કહે છે કે ભાઈ મુક્તિ માટે બરાબર છે, બે બરાબર છે, પણ ખાલી જ્ઞાન પ્રાપ્ત કરી અને સંન્યાસ લેવો ને એ અધૂરો છે. આગળ પણ કહે છે, અહીંયા પણ કહે છે, તમને 3જા અધ્યાયમાં પણ આ જ કન્સેપ્ટ મેં ત્યારે સમજાવ્યું હતું કે ખાલી કોઈ જોશમાં આવી જાય કે ના હવે તો લેવલ 1 કરી લીધું છે અને લેવલ 2 આપણે બહુ સરસ રીતના ભણી લીધું છે, બધું મને સમજાઈ ગયું છે કે મારું જીવન છે કૃષ્ણ માટે છે, ઘર પરિવાર બધું છોડીને છોડો ઘર બાર, ચલો હરિદ્વાર ભાગો. તો એ બધાને સમજાવવું જોઈએ કે કર્મ ચાલુ રાખો, ભગવાનની પ્રસન્નતા માટે કર્મ કરવું એ ખૂબ જરૂરી છે. બરાબર. એટલે ખાલી જ્ઞાન છે પૂરતું નથી. જાણી લીધું, બરાબર, કે ભાઈ જ્ઞાન યોગ એટલે આપણે જાણી લીધું કે હું શરીર નથી ને હું આત્મા છું. આટલું પૂરતું છે? આટલું પૂરતું નથી. આગળ શું જાણવાનું છે? તો કે આત્મા છે નિત્ય દાસ છે કૃષ્ણનો. આ સમજવાનું છે. અને બીજું, ભક્તિ રસામૃત સિંધુની અંદર શ્રીલ રૂપ ગોસ્વામીજી સરસ લખે છે ભાઈ તમે કૃષ્ણ સંબંધિત કોઈ વસ્તુનો જ્યારે તમે ત્યાગ કરતા હોય એને ભૌતિક ગણીને તો એ તમારો ત્યાગ અધૂરો છે. બરાબર છે. કારણ કે પેલી વસ્તુ એ કે બધી વસ્તુના માલિક કોણ છે? કૃષ્ણ. બધું કોનું છે? 7મા અધ્યાયમાં જોયું ને 4થા અને 5મા શ્લોકમાં બધી વસ્તુના માલિક કોણ છે? કૃષ્ણ. તમારી પાસે ધન છે, સંપત્તિ છે, તમારી પોસ્ટ છે, તમારી પોઝિશન છે, તમારી પત્ની, તમારા બાળકો, હકીકતે આના માલિક કોણ છે? બધાના સ્વામી કોણ છે? કૃષ્ણ. હવે જે તમારું છે જ નહીં એને તમે છોડી કઈ રીતના શકો ભાઈ? તો તમે ત્યાગ કઈ રીતના કરશો? તમારું તો છે નહીં, તમે ત્યાગ કઈ રીતના કરશો? તો એના કરતા ભગવાન સમજાવે છે કે બેટર ઓપ્શન એ છે કે જેનું છે ને એની સેવામાં લગાડી દઈએ. કોનું છે આ બધું? કૃષ્ણ. મારી પત્ની, મારા બાળકો, મારું ધન, મારી સંપત્તિ, મારું જ્ઞાન, મારો પાવર, મારી પોઝિશન કોના કારણે છે? કૃષ્ણના કારણે. તો એ બધું કૃષ્ણની સેવામાં લગાડી દઈએ. પત્નીને પણ પ્રોમોટ કરીએ, કૃષ્ણ ભાવનામૃતમાં આવો. બાળકોને પણ પ્રોમોટ કરીએ, બરાબર, કૃષ્ણ ભાવનામૃતમાં આવો. એટલે જ્ઞાન સાથે કર્મ કરવાની જે સમજણ છે એ ભગવાન છે આપણને 5મા અધ્યાયમાં આપે છે. હવે જો બે પ્રકારના સંન્યાસીઓ હોય, એક તો માયાવાદી સંન્યાસીઓ અને બીજા વૈષ્ણવ સંન્યાસીઓ. તમે બધા અખાડાના બધા નામ સાંભળ્યા હશે ને? આશ્રમો હોય અખાડામાં તમે જોવો તો ત્યાં ભગવાનના નામનો જપ ન હોય. એ લોકોના હાથમાં તમને માળા કેવું જોવા મળે નહીં, કારણ કે ભગવાનના નિરાકાર પાસાનું ધ્યાન કરતા હોય છે. ગુફામાં બેસીને તપ કરે પણ ભગવાનનું કયું પાસું? તો કે નિરાકાર પાસું. તો ભગવાનને પ્રાપ્ત કરવાના જે 3 તબક્કા કયા છે? બોલી જાઓ ચલો. કયા 3 સ્ટેપ છે? બ્રહ્મ પરમાત્મા ને ભગવાન. પરમાત્મા ભગવાન. બ્રહ્મ પરમાત્મા ને ભગવાન. યસ, શોભા માતાજી, હિરલ માતાજી. તો એ જે છે ને બ્રહ્મની ઉપાસના કરતા હોય છે. તો શું તફાવત છે માયાવાદી સંન્યાસી અને વૈષ્ણવ સંન્યાસી? તો કે માયાવાદી સંન્યાસી હોય ને એમાં સંન્યાસ લીધા પેલા પૂર્વ શુદ્ધિકરણની જરૂર પડે. જો 3જા અધ્યાયમાં એક આવું જ ટેબલ મેં તમને સમજાવ્યું. ત્યાં હતું સાંખ્ય યોગ અને ભક્તિ યોગ એટલે કે બુદ્ધિ યોગનો તફાવતમાં સેમ ટેબલ આપેલું હતું. આમાં થોડાક પોઈન્ટ વધારે છે, એમાં પોઈન્ટ ઓછા હતા 3જા અધ્યાય લેવલ 2માં. બરાબર. તો આમાં પેલા શુદ્ધિકરણની જરૂર પડે, પેલા સંસાર છોડવો પડે, ઇન્દ્રિયોને કંટ્રોલ કરવી પડે અને પછી તમે સંન્યાસ લઈ શકો. જ્યારે વૈષ્ણવ સંન્યાસ એટલે કે કૃષ્ણ ભાવનામૃત એમાં એવું છે કે પ્રક્રિયા છે ને પોતે શુદ્ધ કરે છે. જેમ જેમ તમે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરતા જાવ ને તમારામાં ઓટોમેટિક છે ને એ ભૌતિક વસ્તુઓ પ્રત્યે વૈરાગ્ય આવે છે. બધું ધીમે ધીમે છૂટતું જાય છે. બરાબર. હવે આમાં જે છે ને ફક્ત જ્ઞાન મુક્તિ, જે જ્ઞાન છે ને મુક્તિ માટે અપૂરતું છે. વૈષ્ણવ સંન્યાસીઓ જ્ઞાન પાછળ દોડે, વેદો વાંચે, ઉપનિષદો વાંચે, ખાલી જ્ઞાન, પ્રેક્ટિકલ નથી, ઓનલી જ્ઞાન. જાણી લે કે ભાઈ હું શરીર નથી, હું તો આત્મા છું, મારી કોઈ ફરજ નથી, ગુફામાં જઈને બેસી જાય, પણ એ અપૂરતું છે.
ભગવાન કહે છે કે કર્મ આવશ્યક છે, નિયતમ કર્મ કરવું જોઈએ છે, નિયત કર્મ જે છે એ કરવું જરૂરી છે. પ્રોબ્લેમ એ છે કે માયાવાદી સંન્યાસીઓમાં તમે જોવો છો કે નિષ્ફળતાનું જોખમ પૂરેપૂરું. ઘણા બધા તપ કરીને અખાડા તો ખોલી નાખે, પછી ફોર્ચ્યુનર ગાડી હોય, એસી રૂમ હોય, બરાબર, અને ત્યાં બધી મિટિંગો ચાલતી હોય ને વારંવાર કંઈક ને કંઈક કાર્યક્રમો ને કંઈક ચાલુ જ હોય છે. એમાં નિષ્ફળતાનું જોખમ હોય છે. છેલ્લે શું કરે? વૃદ્ધાશ્રમ ખોલે, અન્ન ક્ષેત્ર ખોલે અને અલ્ટિમેટલી સકામ કર્મમાં જ પોરવાઈ જાય, જેને આપણે પુણ્ય કર્મ કહીએ ને, અલ્ટિમેટલી એ લોકો એમાં પોરવાઈ જાય. આમાં સફળતાની ખાતરી છે વૈષ્ણવ સંન્યાસની અંદર, કારણ કે એમાં ભગવાન પોતે અર્જુનને કહે છે કે અર્જુન, ઘોષણા કરી દે કે મારા ભક્તનો કોઈ દિવસ નાશ થતો નથી. અને ભગવાન પોતે ગેરંટી આપે છે કે જન્મ કર્મ ચમે દિવ્યમ, જો કોઈ જાણી લે છે તો ત્યક્તા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સોર્જુન, કે ભાઈ જ્યારે શરીર છોડે છે પુનર્જન્મ થતો નથી. ધામની ગેરંટી ભગવાન પોતે વારંવાર આપે છે. આમાં સફળતાની ખાતરી છે. આ જે ત્યાગ છે અધૂરો છે. બધું છોડી દીધું, પણ એ તો કૃષ્ણનું હતું. તમે કઈ રીતના ત્યાગ કરો છો? બધું કૃષ્ણનું છે, તમારું જ્ઞાન પણ કૃષ્ણનું છે, તો એ કૃષ્ણને અર્પણ કરો. આમાં જે ત્યાગ છે સંપૂર્ણ ત્યાગ છે. આમાં એ લોકો મૂળને શોધે છે. ખૂબ જ તપ કરે, ખૂબ તપ કરે, પછી ખબર પડે કે હું શરીર નથી, આત્મા છું. અને પછી એ જે પરમ તત્વ જે છે ને એની શોધખોળમાં લાગી જાય કે બ્રહ્મ એટલે શું છે, એની આગળ કઈ છે કે નહીં, પણ અહીંયા તો પેલા જ ખબર છે. લેવલ 1 માં આવો ને બીજા જ દિવસે ખબર પડી જાય કે પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ છે, ભગવાન છે ને એ જ મૂળ છે. અલ્ટિમેટલી જે સાર છે કૃષ્ણ છે. આમાં જે પ્રક્રિયા છે પદાર્થથી અલગ છે. તમે જે ધ્યાનમાં બેસી જાવ હિમાલયની ગુફામાં, એ અલ્ટિમેટલી છેલ્લે ખબર પડે કે જે કૃષ્ણ છે એ ઓરિજિનલ છે ભાઈ. બ્રહ્મ પછી પરમાત્મા, પરમાત્મા પછી ખબર પડે કે ઓહો, આ પ્રકાશની પાછળ કૃષ્ણ હતા, તો છુપાયેલા હતા. જ્યારે આમાં જે પ્રક્રિયા જે છે એ જ કૃષ્ણની સાથે જોડાયેલી છે. એટલે આમાં પ્રત્યક્ષ છે અને આમાં અપ્રત્યક્ષ છે. આમાં કોઈ આનંદ નથી. હિમાલયની ગુફામાં જઈને કોને આનંદ આવે? બરાબર ને? ત્યાં જઈને પાછું ઘર યાદ આવે. પણ આમાં ખૂબ આનંદ છે. વારંવાર મહામહોત્સવો આવતા હોય, 56 ભોગ હોય, કીર્તન હોય, નૃત્ય હોય, બરાબર. તો આ માયાવાદી સંન્યાસ છે એ શુષ્ક ચિંતન છે ભગવાન માટે. આમાં આ લોકો ઘણા બધા જન્મો લે છે. ક્યાં લખ્યું છે ઘણા બધા જન્મનું? તો આગળ 7મા અધ્યાયમાં પણ આવે છે, બરાબર. અહીંયા શ્લોકના રેફરન્સ છે, જો તમે બધા. આ 5મા અધ્યાયમાં જ આ બધી ચર્ચા આપણે કરવાના છીએ. અને 7મા અધ્યાયમાં કહે છે બહુનામ જન્મનામ અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યન્તે, કે કરોડો જન્મ થઈ જાય ને, જ્ઞાન પ્રાપ્ત કર્યા રાખે, અને પછી તો કે મામ પ્રપદ્યન્તે, પછી છેલ્લે મારા શરણે આવે. અને શું જાણે? તો કે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ. પછી એને ખબર પડે, ઓહો ભાઈ, આ તો ગોટાળે ચડી ગયા હતા. તો કે છેલ્લે વાસુદેવ હતા. આ બધી વસ્તુના કારણ કોણ છે? તો કે વાસુદેવ કૃષ્ણ છે. ઘણા બધા જન્મ થાય ત્યારે આમાં ભગવાન છે તરત કે છે કે મારું ધામ છે, પ્રાપ્ત થઈ જાય છે. આમાં જે છે એ સાંખ્ય સિદ્ધાંતવાદીનો અભ્યાસ કરે, એટલે કે શંકરાચાર્ય દ્વારા જે વેદાંત સૂત્ર આપ્યું ને, શારીરિક ભાષ્ય, એ લોકો એનો અભ્યાસ કરે. આપણે શ્રીમદ ભાગવતમનો અભ્યાસ કરીએ છીએ, જે વેદવ્યાસજીએ પોતે આપેલું છે, બરાબર. હવે તમને બધાને ભજન યાદ છે જે પોતે આપેલું છે? કોને? શંકરાચાર્યએ. શંકરાચાર્યના અનુયાયીઓ જે છે ને એ એવું કે છે કે ભગવાન નિરાકાર છે. પણ બોલો પ્રભુજી. હા, હમણાં હું તમને પૂછું, પેલા એનું કહેવાય ને, એનું પૂર્વ ધારણા હું તમને કહું કે એક વખત શંકરાચાર્ય છે ને એક કાશીના રસ્તાઓ ઉપર જતા હતા, અને કોઈ એક વ્યક્તિ છે ને એ વેદોનું વ્યાકરણ શીખતો હતો અને એ શ્લોકો કંઠસ્થ કરતો હતો વેદોના. અને ત્યારે શંકરાચાર્ય સ્વયં એને શું કહે છે? બોલો માતાજી. ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ મૂઢ મતે. હા, ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ મૂઢ મતે, ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢ મતે, સંપ્રાપ્તે સન્નિહિત કાલે, સંપ્રાપ્તે સન્નિહિત કાલે, નહીં નહીં રક્ષતિ નૃકૃંજ કરણે, નહીં નહીં રક્ષતિ નૃકૃંજ કરણે. આ પેલું એનું જે ભજન છે એનો પેલો શ્લોક છે. શંકરાચાર્ય એમ કે છે કે અરે મૂર્ખા, બરાબર, ભજ ગોવિંદ, તું ગોવિંદને ભજ, તું ગોવિંદને પ્રેમ કર. મૃત્યુ સમય આ તારું વ્યાકરણ છે ને,
એના નિયમો અને એના શ્લોકો તને બચાવી નહીં શકે, તારી રક્ષા નહીં કરી શકે. કોણ કે છે? શંકરાચાર્ય. આ પહેલો શ્લોક. અને એનો જે છેલ્લો શ્લોક છે ને એ પણ સરસ છે. ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢમતે નામ સ્મરણદા અન્યમ ઉપાયમ નામ સ્મરણદ અન્ય ઉપાયમ નહીં પશ્યામો ભવતરણે નહીં પશ્યામો ભવતરણે. શંકરાચાર્ય ખુદ એમ કે છે કે મૂર્ખા, ગોવિંદને ભજ, ગોવિંદને ભજ, ગોવિંદને પ્રેમ કર. શું કામ? નામ સ્મરણ અન્યમ ઉપાય. નામ સ્મરણ સિવાય અન્ય બીજો કોઈ ઉપાય નહીં પશ્યામો ભવતરણે. કે આ ભવસાગરમાંથી તારે પાર થવું હોય ને, નામ સ્મરણ અન્ય ઉપાય નહીં. આના સિવાય ભગવાનના નામનો જપ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આના સિવાય કોઈ ઉપાય નથી. શંકરાચાર્ય પોતે કે છે અને એના અનુયાયીઓ બધા એમ કે ભગવાન તો નિરાકાર છે અને જપ કરવાની જરૂર નથી, ભગવાનને ભોગ લગાડવાની જરૂર નથી. બરાબર. એ શંકરાચાર્ય. જો કે ફિલોસોફીમાં ઊંડું ઉતરીએ તો એના ઉપર કેટલા બધા લેક્ચર આવી જાય. શંકરાચાર્યના માતાજી, હજી એક પ્રસંગ મને યાદ આવે છે, હું કહી દઉં છું કે એના માતાજી છે ને ખૂબ બીમાર હતા. શંકરાચાર્યની માં ખૂબ જ બીમાર. તો એ શંકરને બોલાવે છે કે શંકર આવ, અને દરવાજા બંધ કરી દે છે કે ભાઈ. પછી શંકરાચાર્યને પૂછે છે કે તું તારા હૃદયમાં કોને યાદ કરે છો અને ભગવાન કોણ છે મને કે. તો શંકરાચાર્ય કે છે ભગવાન નિરાકાર છે. શંકર, મારી પાસે જાજો સમય નથી, તું મને કે હૃદયમાં તું કોને યાદ કરે છો મને એને. એ ભગવાન નિરાકાર છે માં. બરાબર. અને એનું કઈ ભજન કરવાનું ના હોય, ધ્યાન કરવો, તપ કરો. શંકર, મારી પાસે જાજો સમય નથી બેટા, તું મને કે ખરેખર કોનું તું ધ્યાન કરે છો હૃદયમાં. ત્યારે જાય છે, દરવાજા બંધ કરે છે, બારી બાણા બંધ કરે છે, એમ કે છે માં, હું જેનું ધ્યાન કરું છું ને એનું નામ છે ગોવિંદ, એનું નામ છે રાધા, તું રાધા કૃષ્ણ. અને પછી શંકરાચાર્યની માને રાધા કૃષ્ણ, એની માં જે છે એને રાધા કૃષ્ણની બધી લીલાઓ સંભળાવે અને એને માતાનું શરીર છૂટે છે. આ શંકરાચાર્યની માતા છે. બરાબર. અને આ એના જે ફોલોવર્સ છે, બરાબર, આ બધા અલગ અલગ મઠ હોય, તમે ત્યાં જાઓ, ભગવાનનું નામનો જપ ના થાય. બરાબર. તો હવે આગળ વધીએ તો તમને બધાને સમજાઈ ગયું હશે કે બે પ્રકારના સંન્યાસી, બરાબર, એમાં બે પ્રકારના સંપ્રદાય અને બે પ્રકારના ભગવાનને જે ફોલો કરનારા. આમ તો નિરાકારવાદીઓ ખરેખર ભગવાનને ફોલો જ નથી કરતા, આમ એવું કેવું હોય તો પણ કહેવાય. પણ બે પ્રકારના સંન્યાસીઓ જે છે એની આપણે ચર્ચા કરીએ. એમાં એક વૈષ્ણવ, જે આપણે બધા, જેને સગુણવાદી પણ કહેવાય. શું કહેવાય? સગુણવાદી. અને માયાવાદીને શું કહેવાય? બરાબર, નિર્ગુણવાદી કહેવાય અથવા તો નિરાકારવાદી કહેવાય. નામ જ માયાવાદી છે કે એનો વાદ છે એ માયા દ્વારા આવૃત થઈ ગયેલો છે, એટલે એને કહેવાય માયાવાદ. હવે આગળ ત્રીજા શ્લોકની અંદર ભગવાન કહે છે કે જે મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે, ન તો કર્મફળની ઈચ્છા રાખે છે, એને નિત્ય સંન્યાસી જાણવો જોઈએ. એ મહાબાહુ અર્જુન, આવો મનુષ્ય સર્વ દ્વંદ્વથી રહિત થઈને ભૌતિક બંધનને સહજમાં પાર કરીને સંપૂર્ણપણે મુક્ત થઈ જાય. જો કર્મફળનો તિરસ્કાર નથી. બરાબર. કારણ કે માણસનો સ્વભાવ શું છે? માણસનો જે સ્વભાવ છે ને એ જ કર્મ કરવું છે. આપણે આની પહેલા વાત થઈ હતી કે આત્માનો સ્વભાવ છે કર્મ કરવું. તો માણસનો સ્વભાવ છે એ કર્મ કરવું, જીવનો સ્વભાવ છે કર્મ કરવું. તો એ કર્મ કરે છે, ફળનો તિરસ્કાર નથી કરતો. બરાબર. અને કર્મ ફળની ઈચ્છા નથી રાખતો. તો ખરેખર આ જે છે ને એને કહેવાય નિત્ય સંન્યાસી. બરાબર. એટલે ભગવાન સમજાવે છે જે માણસ પોતાના સ્વભાવ વિરુદ્ધ, માણસનો સ્વભાવ શું છે કે ભાઈ વસ્તુથી કંઈક ને કંઈક આસક્તિ રાખવી. આપણે બધાને પણ આસક્તિ છે કે નહીં? આના સ્વભાવથી કમ્પ્લીટલી વિરુદ્ધ થવું. બરાબર. અથવા તો વસ્તુથી દ્વેષ કરવો. આ બે વસ્તુ હોય છે. કા આપણે કોઈકની આસક્તિ હોય, કા કોઈકની સાથે નફરત હોય, પ્રેમ હોય અથવા નફરત હોય. આનાથી વિરુદ્ધ જવું. બરાબર. આ સ્વભાવથી કમ્પ્લીટલી જે પરે થઈ જવું. બરાબર. તો એને ખરેખર, બરાબર, નિત્ય સંન્યાસી કહેવાય છે. જનરલી જે કૃષ્ણ ભાવના મૃતમાં હોય ને એને આસક્તિ ના હોય, દ્વંદ્વથી પરે હોય, સુખ દુઃખ લાભ હાનિ જય પરાજય એને નડતા નથી. કારણ કે સંપૂર્ણ કૃષ્ણ ભાવના મૃતમાં જે માણસ હોય ને એના બધા જે કર્મો છે કોના માટે છે? કૃષ્ણ માટે છે, ભગવાન માટે છે. તો ફળ પ્રત્યેની એને કોઈ તિરસ્કાર નથી. સવારમાં એ મંગળા આરતી માટે ઉઠે, બરાબર, તો એને કઈ એમાં એવું નથી ના ભગવાન મંગળા આરતી કરું ધામમાં મને લઈ જજો.
તો આપણે કહીએ છીએ વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર આપને ગેરંટી પણ આપે છે, પણ ખરેખર તમે શિક્ષાષ્ટકમ વાંચો તો શિક્ષાષ્ટકમનો છેલ્લો શ્લોક શું છે? કોઈને આવડે છે? તમે બધા મંદિરમાં રોજ સાંભળતા પણ હશો, વાંચ્યું પણ હશે. કોઈને યાદ છે છેલ્લો શ્લોક? આશ્લિષ્ય વા પાદરતા પિનષ્ટુમામ મર્મહતમ કરોતુ અદર્શનાન મર્મહતામ કરોતુ વા યથા તથા વા વિદધાતુ લંપટો મત પ્રાણનાથ સતુ સેવના પર. એનો અનુવાદ તમે વાંચો તમને ખબર પડે કે ભાઈ કૃષ્ણ સિવાય મારા બીજા કોઈ પ્રાણનાથ નથી. પછી કૃષ્ણ કદાચ મને પ્રગાઢ આલિંગન આપે ને તોય ભલે, અને કદાચ એના પગ તળે મને રગદોડી નાખે ને, મને ધૂતકારી દે ને તોય કાંઈ વાંધો નહીં. એ બધું કરવા માટે સ્વતંત્ર છે. એવા મારા નટખટ મારા પ્રાણનાથ, એને જે કરવું એ કરી શકે. મને ધામમાં પણ બોલાવી શકે અને મને અહીંયા પણ રાખી શકે. એની જે કૃપા હશે એ કરે, પણ છતાં એ કોઈ પણ શરત વગર એ મારા નિત્ય આરાધ્ય પ્રાણનાથ છે. ભક્તનો તો આ ભાવ છે. એવું નથી કે આપણે જપ કરીએ ને મંગલા આરતી કરીએ ને ભગવાન એમ કે ભગવાન મને ધામમાં લઈ જાય. ભગવાન તમારી જે કઈ યોજના છે, બરાબર, મને તમારી બધી યોજનાઓ પર વિશ્વાસ છે. તમે ધામમાં લઈ જાઓ તો એ ભલે, ના લઈ જાઓ અહીંયા રાખો તો મારા ઉપર કૃપા કરજો કે મને ભક્તોનો સંગ મળે. અને તમારી યોજના છે, બરાબર, એમાં મને નિમિત્ત બનાવજો, મને તમે સાધન બનાવજો, મને પ્રચારક બનાવજો, બરાબર. મને અહીંયા રાખો તો પણ વાંધો નથી, બરાબર, પણ મને મટીરિયલિસ્ટિક માણસોનું એસોસિએશન નહીં આપતા, બરાબર. સવારમાં તમે ઇસ્કોનમાં જાઓ તો આ આપણે શિક્ષાષ્ટકમનો એનો જે ચોથો શ્લોક છે, ન ધનમ ન જનમ ન સુંદરીમ કવિતામ વા જગદીશ કામયે. આવી પ્રાર્થના એક પણ મંદિરમાં થતી હોય તમે મને બતાવો કે ધન નથી જોઈતું, ફોલોવર્સ નથી જોઈતા, સુંદર સ્ત્રી પણ નથી જોઈતી, અને ભગવાન બનવાની પણ કામના નથી, તો શું જોઈતું? તો કે મમ જન્મની. તમે ભલે મને જન્મ ઉપર જન્મ આપો, પણ તમારી ભક્તિ, તમારી અહેતુકી ભક્તિ મને આપજો. તમે કોઈ દિવસ કોઈ મંદિરમાં આવી પ્રાર્થના જોઈ છે, સાંભળી છે કે ધન નથી જોઈતું? બધી જગ્યાએ શું હોય, બરાબર, કે ભાઈ બધું મને આપજો ભગવાન, રૂપમ દેહી જનમ દેહી. હા, યતો બરાબર, દેહી તેતો દેહી. બધું આપજો મને. જનરલી બધી પ્રાર્થનામાં આવું જ હોય છે, બધી સ્તુતિઓમાં આવું હોય છે, પણ આપણી સ્તુતિ કંઈક અલગ છે ભાઈ. આ તો કૃષ્ણ આપણને આપીને ગયા છે. શું સ્તુતિ? તો કે ન ધનમ ન જનમ, કાંઈ નથી જોઈતું મારે. તો કે શું? તમારી અહેતુકી ભક્તિ આપો ભગવાન. આવી પ્રાર્થના ક્યાંય જોવા નથી મળતી. સવારમાં કોણ આવી પ્રાર્થના કરે? કાંઈ નથી જોઈતું હોય એ બધું લઈ લ્યો, બરાબર. આવી પ્રાર્થના કોણ કરે? ખરે કોઈ? આપણે કરીએ. તો ખરેખર આ છે નિત્ય સંન્યાસ એટલે શું છે, બરાબર. ક્યારે સર્વ દ્વંદ્વોમાંથી આપણે રહિત થઈ જઈએ, બરાબર. ક્યારે આપણે ભૌતિક બંધનને સહજમાં પાર કરી શકીએ છીએ, બરાબર. તો કે આ રીતના હરિદાસ ઠાકોરનું એક્ઝામ્પલ, બરાબર, આપણે લેતા હોઈએ છીએ. નિત્ય સંન્યાસી છે, અમરીશ મહારાજ છે. હવે ચોથા શ્લોકમાં આપણે જોઈએ તો શું કે છે કે અજ્ઞાની મનુષ્યો, સ્લાઇડ ચેન્જ થઈ ગઈ, ચોથા શ્લોકમાં અજ્ઞાની મનુષ્યો છે ને એ ભક્તિમય સેવા એટલે કે કર્મયોગ અને ભૌતિક જગતના પૃથ્કરાત્મક અભ્યાસ એટલે કે સાંખ્ય યોગ એ બેને અલગ માને છે. સાંખ્ય યોગો પૃથક બાલા એટલે કે અજ્ઞાની એટલે કે બાળક હોય ને એને ખબર ના પડે કે જ્ઞાન યોગ અને ભક્તિ યોગ છે બે જુદું જુદું છે એવું માને. ખરેખર જે વાસ્તવમાં જે જ્ઞાની હોય ને એ એવું જ માને છે કે આ બે માંથી કોઈ એક માર્ગનું અનુસરણ સારી રીતના કરીએ તો બંનેનું અલ્ટિમેટ ગોલ એક છે. જો સાંખ્ય યોગનો ઉદ્દેશ્ય શું છે? તમે વેદો વાંચી લો, પુરાણો વાંચી લો, ઉપનિષદો વાંચી લો, એનો અલ્ટિમેટ ગોલ શું છે? બોલો, અલ્ટિમેટ ગોલ શું છે? કૃષ્ણને જાણવા અને એમની અનન્ય ભક્તિ. હા, અલ્ટિમેટ ગોલ એ છે વેદસ્ય સર્વેર અહમ એવો વેદ્યો, બરાબર. અલ્ટિમેટ ગોલ શું છે? ખાલી સાંખ્ય યોગનો અલ્ટિમેટ ગોલ શું છે? લલિત કુમાર વેદ પ્રભુ, ખાલી સાંખ્ય યોગનો અલ્ટિમેટ ગોલ શું છે? આપણને શરીર નથી, આપણે આત્મા છીએ. હા, શરૂઆતનો તબક્કો એ લોકોનું આટલું જ છે કે એ જાણે કે ભાઈ હું શરીર નથી અને હું આત્મા છું. એટલે આત્માને શોધખોળ કરવું, બરાબર, એ સાંખ્ય યોગનો વિષય છે. એટલે ખાલી પોતાની જ આત્મા નહીં, એ આખા જગતની જે પરમ આત્મા છે ને એની શોધખોળ પણ કરે, બરાબર, એની પાછળ પડે. તો એનો ઉદ્દેશ્ય આ છે સાંખ્ય યોગ, કે ભાઈ વૃક્ષના મૂળને શોધે કે ભાઈ આનું મૂળ ક્યાં છે, આ બધું જે શરૂઆત છે, બરાબર, આ બધું જે આવ્યું છે, આ જગતનું મૂળ ક્યાં છે? બ્રહ્મ છે એમ કરીને શોધવાની કોશિશ કરે. હું પોતે કોણ છું? તો ભક્તિમાં શું છે? ભક્તિમાં એ જ છે. ભક્તિમાં આપણે મૂળ શોધીએ
તરત જ આપને ખબર પડી જાય છે અને આપણે તો મૂળમાં પાણી સિંચવા માંડીએ. એટલે મૂળને શોધવું કે હું શરીર નથી ને આત્મા છું, એ જ્ઞાન યોગ છે. જ્ઞાન યોગ એટલે શું? કે જાણી લેવાનું, અન્ડરસ્ટેન્ડિંગ કે ભાઈ હું શરીર નથી આત્મા છું અને પરમાત્મા પણ છે. આ જ્ઞાન યોગ. અને જ્યારે મૂળ શોધાઈ ગયું અને મૂળમાં પાણી રેડીએ ને, બરાબર, એ ભક્તિ યોગ છે. એટલે બે અરસપરસ છે. તમે જોવો તો બે અરસપરસ છે. જ્ઞાનની વગરની જે ભક્તિ છે એને કેવા કહેવાય? ભક્તિ સહજ્યા કહેવાય, કે જાણતા જ નથી કે હું શરીર નથી, હું આત્મા છું, કૃષ્ણદાસ છું. અને જ્ઞાન વગરની ભક્તિ હોય કે જ્ઞાન ના હોય, બરાબર. અને ભક્તિ વગરનું જ્ઞાન છે શુષ્ક ચિંતન છે. ખરેખર બે અરસપરસ છે. આ રીતના આપણે સમજવાનું છે, બરાબર. એટલે ભગવાન સમજાવે છે કોઈ એક માર્ગનું સારી રીતના અનુસરણ. સાંખ્ય યોગમાં તમે આગળ વધો અને તમે બ્રહ્મની ઉપાસના કરતા કરતા આગળ વધો તો પરમાત્માને આગળ વધે તો કૃષ્ણ. અલ્ટિમેટ ગોલ કોણ ત્યાં મળી જાય? ત્યાં પણ કૃષ્ણ મળે છે. 12મા અધ્યાયમાં ભગવાન કહે છે, બરાબર. પણ હવે એ રસ્તો અઘરો છે. સાંખ્ય યોગ વાળો રસ્તો છે, અઘરો છે. હવે બેનું ફળ એક જ છે, તો શું કામ ભક્તિમય સેવામાં આપણે આગળ ના વધીએ? જે ભગવાન આપને રિકમેન્ડેડ કરે છે, જે આપણને 12 મહાજન, જે આપણને શિવજી આપણને જે સમજાવે છે, એ શું કામ આપણે ના કરીએ? બરાબર. હવે જે મનુષ્ય જાણે છે કે પૃથ્કાણાત્મક અધ્યયન એટલે કે સાંખ્ય યોગ બધાને ઉપરથી નથી જતું ને, આ સાંખ્ય યોગ ને આત્મા પરમાત્મા વાળું છે અને બધાને સમજાય તો જાય છે ને. થોડોક અઘરો કન્સેપ્ટ હોય એવું લાગે છે કે બરાબર છે, સમજાઈ જાય છે? ઇઝ ઇટ ઓકે? હું તો કન્ફ્યુઝ થઈ ગઈ. હા, કન્ફ્યુઝ થઈ ગયા. પ્રભુજી હું પણ કન્ફ્યુઝ છું. મને એટલે ખબર જ નહીં પડી આમાંથી આમાં ને આમાંથી આમાં શું એક થયું. કામ કરીએ આપણે, છેલ્લે તમે મને સાઈડમાં પૂછવા- લખી રાખો કે કયા શ્લોકમાં તમે કન્ફ્યુઝ છો. આપણે સેશનના અંતે ફરીથી ચર્ચા કરીશું. અઘરો ટોપિક છે થોડો. તમને હું ફરીથી એક શોર્ટમાં કહી દઉં. જો સાંખ્ય યોગ એટલે જ્ઞાન યોગ, જેમાં આત્મા અને પરમાત્માને જાણવા. હું શરીર નથી, આત્મા તો આટલું જાણવાનું છે. જે બધા આ હિમાલયની ગુફામાં બેસીને કરે ને એ. અને બીજું ભક્તિ યોગ એટલે આપણે બધા કરીએ છીએ, બરાબર. આપણે બધા શું કરીએ? ભગવદ્ ગીતા વાંચીએ, સાથે સાથે ભક્તિ કરીએ. આપણે પણ જાણી ગયા ને બીજા અધ્યાયમાં આપણે શરીર નથી ને આત્મા છીએ. પણ આપણે એ પણ જાણી ગયા કે પરમ આત્મા જે છે, પરમાત્મા જે છે, કૃષ્ણ છે. તો આપણે સીધું જપ કરવાનું ચાલુ કરી દીધું. અને ઓલા લોકો એ હિમાલયની ગુફામાં અનંત વર્ષો સુધી તપ કરીને છેલ્લે ખબર પડે, ઓહો, આ તો કૃષ્ણ છે અલ્ટિમેટલી, અને એની સેવા કરવાની છે. તો આ બે અલગ અલગ એક રસ્તા છે ભગવાન પ્રાપ્ત કરવાના. એક રસ્તો અઘરો છે ને એક રસ્તો સહેલો છે, બરાબર. તો એ 5મા શ્લોકમાં ભગવાન કહે છે કે જે સાંખ્ય દ્વારા જે સ્થાન પ્રાપ્ત થાય એ જ ભક્તિ દ્વારા પ્રાપ્ત થાય. મેં તમને કીધું એ કે સાંખ્ય યોગ એટલે શું? બીજો અધ્યાય તમારે યાદ કરવાનું. સાંખ્ય યોગ એટલે આત્મા વાળું જે જ્ઞાન છે, આ તમે જાણી લો, તમને ખબર પડી જાય કે હું શરીર નથી, હું આત્મા છું. પછી તમે આગળ એ પણ જાણવાની કોશિશ કરો કે આત્મા આવી ક્યાંથી? શરીર નથી, હું આત્મા છું, પણ આત્મા ક્યાંથી આવી એ જાણવાની કોશિશ કરો. એટલે તમે પરમ આત્મા એટલે કે પરમાત્મા કૃષ્ણની ધીમે ધીમે નજીક જાઓ. તો ત્યાં પણ કૃષ્ણની નજીક જાય છે અને ભક્તિમાં પણ કૃષ્ણની નજીક જાય છે. તો બેમાં સેમ સ્થાન પ્રાપ્ત થાય. અને તેથી જે મનુષ્ય સાંખ્ય યોગ અથવા ભક્તિ યોગ ને એક સમાન ભૂમિકા ઉપર રહેલા જુએ ને, એને યથાર્થ રૂપે એ જોવે છે, બરાબર. પણ અહીંયા તો જનરલી, બરાબર, જે નિરાકારવાદીઓ છે વિરોધ જ કરતા હોય છે વૈષ્ણવોનો. ખરેખર અલ્ટિમેટલી આમ જોવા જાવ તો બ્રહ્મની ઉપાસના કરનારા છે, તેજની ઉપાસના કરનારા છે. તેજ શેમાંથી આવે છે? કૃષ્ણમાંથી, બરાબર છે. તો અલ્ટિમેટલી એ પણ થોડા ઘણા એ પણ વૈષ્ણવ છે, પણ એ ભગવાનનું ઓરિજિનલ સ્વરૂપને માનતા નથી, નિરાકારનું. એટલે ભગવાન કહે છે કે બેને એક સમાન ભૂમિકા ઉપર જોવે ને એ યથાર્થ રૂપે છે, બરાબર. એટલે આમ જોવો તો બેમાં સમાનતા છે કે ભાઈ આ હિમાલયની ગુફામાં જે ગયા હોય ને તપસ્વી, એ કોઈની નફરત ના કરે, ફળોની ઈચ્છા ના રાખે, કામ ના કરે. આપણે આ ગૃહસ્થાશ્રમમાં રહીને ભક્તિ કરીએ ને, આપણે કોઈનાથી નફરત ના કરીએ, ફળની ઈચ્છા ના રાખીએ, સુખ દુઃખથી આપણે પણ પરે ધીમે ધીમે થઈ જાય અને મુક્ત થઈ જાય, બરાબર. એ પણ જાણી લે શું? તો કે હું આત્મા છું, શરીર નથી, અને ભૌતિકતાથી હું અલિપ્ત છું, બરાબર. સતત પૈસા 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 એનાથી આ અલિપ્ત થઈ જાય. અને આપણે તો કે આપણે પણ જાણી લઈએ કે ભાઈ હું આત્મા છું, હું શરીર નથી. ભૌતિકતાથી આપણે પણ અલિપ્ત થઈ જાય. ટીવી જોવાનું, ન્યૂઝપેપર વાંચવાના, સિરિયલો જોવાની, આ બધી વસ્તુથી આપણે પણ અલિપ્ત થઈ જાય. પણ આપણે આમાં એક વસ્તુ ઉમેરી દઈએ, શું? તો કે બધું કૃષ્ણ માટે આપણે કર્મ કરીએ, જે અલ્ટિમેટ જે ગોલ છે એ, બરાબર. હવે આગળ 6થા શ્લોકની અંદર છે ને ભગવાન ઉમેરે છે, જો સાંખ્ય યોગ એટલે કે જ્ઞાન યોગ અને કર્મયોગ એટલે કે એક્શન. હું તમને હજી એક બીજું એક્ઝામ્પલ આપું
કે ભાઈ હું ડોક્ટર છું, તો 5 વર્ષ 5.5 વર્ષ ગ્રેજ્યુએશન ભણીએ, પછી 3 વર્ષ પોસ્ટ ગ્રેજ્યુએશન ભણીએ, ત્યારે તમે સર્જન બની શકો. હવે આ જે 8.5 વર્ષની જે જર્ની છે ને, એને તમે સાંખ્ય યોગ ગણો કે ભાઈ ખાલી મેં જાણ્યું કે સર્જન એટલે કોણ કહેવાય, ઓપરેશન કેમ થાય, કયા કયા ઓપરેશન આવે, આ બધું મેં જાણી લીધું. પણ જ્યારે હું ફિલ્ડમાં આવું અને હું જ્યારે ઓપરેશન કરું, બરાબર, તો એને કહેવાય કર્મયોગ. બરાબર. હવે તમે જુઓ કે જ્ઞાન વગર હું કર્મ કરું, ડાયરેક્ટ ઓપરેશન કરવા માંડું, તો એમાં કોઈ દી મને સફળતા મળશે નહીં. અને હું આટલું બધું જ્ઞાન લઈને પણ ઓપરેશન ના કરું તો મારું એ જ્ઞાનનો અર્થ શું છે? મને બહુ બધા ઓપરેશનની થિયરી મને આવડે છે, બધા સ્ટેપ મને ખબર છે, પણ પ્રેક્ટિકલી એને હું ઇમ્પ્લિમેન્ટ નથી કરતો, તો એ જ્ઞાન મારા કામનું કંઈ છે નહીં. બરાબર. એટલે આ તમને લેવલ 1 માં યાદ આવે છે ને, ઓલો પિંજરામાં એક પોપટ રાખ્યો છે, બરાબર, સોનાનું પિંજરું, બરાબર, આજુબાજુમાં પાણી, ફુવારાઓ, સુગંધિત દ્રવ્ય બધું કરે, પણ આત્માનો જે ખોરાક છે ને, એ ભગવાન છે, એ નથી આપતા. બહાર માટે બધું કરે છે, શરીર માટે બધું કરે છે, અને અલ્ટિમેટલી ફસાઈ જાય છે. હવે 6થા શ્લોકની અંદર ભગવાન કહે છે ભગવત ભક્તિમાં જોડાયા વિના, જો અહીંયા ભગવાન બહુ ક્લિયરલી કહે છે કે સંન્યાસસ્તુ મહાબાહો દુઃખમ આપતુમ અયોગત. અહીંયા અયોગત છે ને, એનો મતલબ એ થાય છે કે ભક્તિ વગર, ભગવત ભક્તિમાં જોડાયા વગર. તમને એમ થાય કે અયોગતનો અર્થ એવો કઈ રીતના થાય? તો તમને બધાને 6થા અધ્યાયનો છેલ્લો શ્લોક યાદ આવવો જોઈએ. જ્યારે યોગનો અર્થ ભક્તિ થાય ને, બરાબર, શ્રીલ પ્રભુપાદજી લખે ત્યારે તમને 6.47 યાદ આવવું જોઈએ. કયો શ્લોક છે? કોને યાદ છે? 6.47. યોગીનામ અપી, બોલો હરે કૃષ્ણ. ઇમ્પોર્ટન્ટ શ્લોક છે, કોઈને કંઠસ્થ નથી? દર્શના માતાજી, શોભા માતાજી, બોલો. લલિત કુમાર વેદ પ્રભુ. યોગીનામ અપી સર્વેષાં મદગતે અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમયયુક્તતમો મત. હરિ બોલ. ભગવાન ત્યાં સમજાવે છે કે ભાઈ ખરેખર યોગી કોણ કહેવાય? યોગી કોણ છે? તો કે જે શ્રદ્ધાપૂર્વક મને ભજે છે, અંતઃકરણમાં સતત મારું ચિંતન કરે છે, એને યોગી કીધું છે. તો આવો જે યોગી નથી, એટલે કે અયોગત. જો આ ઘણા, તમે જ્યાં સુધી ભગવદ ગીતાના એકાબીજા શ્લોકને કનેક્ટ ના કરો ને, અને તમે શબ્દાર્થ વાંચો ને, તો તમે કન્ફ્યુઝ થઈ જાઓ, અથવા તમને બીજા કન્ફ્યુઝ કરે કે જો શ્રીલ પ્રભુપાદજીની ભગવદ ગીતા છે, જો આ યોગનો અર્થ એને ભક્તિ કરી છે. યોગનો અર્થ થોડો ભક્તિ થાય. તમને આવી રીતના ઉપસાવે કે આ ખોટું, બરાબર, ટ્રાન્સલેશન ખોટું છે પ્રભુપાદનું. ઘણા આવા વિડીયો છે યુટ્યુબમાં. પણ તમે જ્યારે એકાબીજા શ્લોકને કનેક્ટ કરો, જો આગળ કીધું કે બુદ્ધિયોગ એ ભક્તિ છે, બરાબર, આપણે બીજા અધ્યાયમાં ચર્ચા કરી કે બુદ્ધિયોગ એટલે શું, બુદ્ધિયોગમાં આગળ વધવું એટલે શું, તો કે ભક્તિ. આપણે ચર્ચા કરી ને. હવે બુદ્ધિયોગને ભક્તિ કીધું છે, એવું ક્યાં કીધું છે? તો કે મેં 10મા અધ્યાયના 8મા શ્લોકમાં જાવ ને તમે ત્યારે તમને ખબર પડે કે અહમ સર્વસ્ય પ્રભવો મત સર્વમ પ્રવર્તતે ઇતિ મત્વા ભજંતેમાં બુદ્ધા ભાવ સમન્વિતા. કે બુદ્ધિમાન કોણ છે? બુદ્ધિ યોગમાં આગળ પડતો માણસ એટલે કોણ? તો કે જે જાણે છે કે અહમ સર્વસ્ય પ્રભવો, બધાનું ઉત્પત્તિનું કારણ હું છું, મારા કારણે બધું ચલાયમાન છે, અને આ રીતના જાણીને મારી ભક્તિ કરે, એને બુદ્ધિમાન કહેવાય. તો અહીંયા બુદ્ધિ યોગનો અર્થ થઈ ગયો ને ભક્તિ યોગ, બરાબર. બીજા અધ્યાયમાં 40મા શ્લોકના ભાવાર્થમાં જઈશું ને, શબ્દાર્થમાં, ત્યાં પણ તમે જો બરાબર વાંચો તમને કન્ફ્યુઝન થાય, અથવા તમને કોઈ કન્ફ્યુઝ કરી શકે, બરાબર. એટલે અહીંયા યોગનો અર્થ ભક્તિ છે ને અયોગત એટલે કે ભગવત ભક્તિમાં જોડાયા વગર કોઈ કેવળ સમગ્ર કર્મનો પરિત્યાગ કરી દે છે, બધું છોડી દીધું, ભક્તિ નહીં. તો ભગવાન કે કોઈ મનુષ્ય કોઈ દી સુખી નહીં થઈ શકે, ભક્તિમાં આવ્યા વગર સુખી. પરંતુ ભક્તિમય સેવામાં પરોવાયેલો મનુષ્ય હોય ને, બરાબર, યોગ યુક્તો મુનિર બ્રહ્મ ન ચીરણાધિગચ્છતિ ચીરેણા, બરાબર, એટલે કે તરત જ વિલંબ વગર એ ભગવત પ્રાપ્તિ કરશે, તરત જ. એટલે ખાલી આપણે એટલું જાણી લઈએ કે ભાઈ હું શરીર નથી, હું તો આત્મા છું, અને મેં જાણી લીધું છે, અને વૃક્ષનું મૂળ ક્યાં છે પણ મેં જાણી લીધું છે, બસ હવે આરામ કરીએ, આટલું મેં જાણી લીધું, કામ ચાલશે નહીં. ભગવત ભક્તિમાં જોડાવવું પડશે, બરાબર. તો આ 6થા શ્લોકના ભાવાર્થમાં તમે જાશો તો શ્રી પ્રભુપાદજી છે ને, ત્યાં 2 પ્રકારના સંન્યાસીઓ ત્યાં સમજાવે છે, માયાવાદી અને વૈષ્ણવ સંન્યાસી, જ્યાં આપણે આગળ
લીધું. બરાબર. હવે વૈષ્ણવો જે છે બધા ભૌતિક કાર્ય ભગવાન માટે કરે. ખરેખર એને ભૌતિક કાર્યો માટે લેવા દેવા નથી, પણ બધું ભગવાનનું છે એટલે કામ બધું કરે છે. માયાવાદીઓ જે છે, વેદાંતીઓ અથવા એને નિર્વિશેષવાદીઓ કહેવાય, નિર્ગુણવાદીઓ જે છે ને, એ ભગવાનની દિવ્ય સેવાનું આસ્વાદન કરતા જ નથી. બરાબર. એટલે એનું જે ચિંતન છે ને એ કેવું નીરસ હોય. એટલે હિમાલયની ગુફામાં જાય, ગિરનારની ગુફાઓમાં જાય ને, અલ્ટિમેટલી લોકો કંટાળીને પાછા સંસારમાં આવે ને સકામ કર્મો કરે, અખાડા બનાવે, વૃદ્ધાશ્રમ બનાવે, આ બધું કરે. હમણાં મેં તમને કહ્યું. પણ જયારે વૈષ્ણવ હોય ને, એ જીવન પર્યંત, મૃત્યુ પર્યંત એ ખુશ હોય છે, કારણ કે એ બધું કૃષ્ણ માટે કરે છે. બરાબર. એ કીર્તન કરે, પ્રસાદ ગ્રહણ કરે, બધું કોના માટે? કૃષ્ણ માટે કરે છે. બરાબર. એટલે આ શ્લોક ખૂબ જ મહત્વનો છે કે અધૂરું, બરાબર, ખાલી જ્ઞાન લઈને સંન્યાસ લેવો નહીં. ખાલી લેવલ 1 લેવલ 2 ભક્તિ શાસ્ત્રી સુધી પહોંચી જાય હવે તો કે બસ હવે સંન્યાસ લઈ લેવો છે, એટલું પૂરતું નથી. બરાબર. આ ખાસ યાદ રાખવું જોઈએ. સંપૂર્ણ જ્ઞાન શું છે? તો કે હું ભૌતિક શરીર નથી, હું આત્મા છું ને સર્વોચ્ચ ભગવાનનો અંશ છું ને, અહીંયા એ સંપૂર્ણ જ્ઞાન છે અને હું એને સેવા આપવા માંગુ છું. અને હું સેવા એવી કરીશ અનાસક્તિ ભાવથી. બરાબર. કોઈ તમને પૂછે કોણ છો તમે? તો કે હું ભગવાનનો સેવક છું. શું કામ કરો છો? તો ભગવાન મને જે કામ ફાળવે બધા હું કામ કરું છું. કેવી રીતના કરો છો? તો કે મારી શ્રેષ્ઠ ક્ષમતા એની અંદર વાપરું છું. હું નિષ્ઠા અને સંપૂર્ણ સમર્પણ સાથે સખત મહેનત કરું છું. પણ કોના માટે? તો કે કૃષ્ણ માટે. બધું એને હું સમર્પિત કરી દઉં છું. બરાબર. તો આ જે છે ને સંપૂર્ણ જ્ઞાન છે. યોગ યુક્તો વિશુદ્ધાત્મા વિજિતાત્મા જીતેન્દ્રિય. હવે આ ભગવાન કહે છે કે જે મનુષ્ય ભક્તિ ભાવે કર્મ કરતો હોય એ વિશુદ્ધ આત્મા છે, જે પોતાના મન ઇન્દ્રિયોને વશમાં રાખી શકે છે, સૌને પ્રિય છે. બરાબર. અને બધા એને પ્રિય હોય છે. આવો મનુષ્ય હંમેશા કાર્યરત રહેતો હોવા છતાં કદાપી લિપ્ત થતો નથી. જો આપણે બધાને પણ બીજાને પ્રિય થવું ગમે, તમને ગમે ને, તમને કોઈક પ્રેમ કરતું હોય, તમને કોઈક માન આપતું હોય, બરાબર, આપણને ગમે, આપણે બધાને પ્રેમ કરીએ, બધા આપણને પ્રેમ કરે, આપણને આવું ગમે. પણ આવું કઈ રીતના થઈ શકે? તો આપણે ઇન્દ્રિયોને કંટ્રોલમાં રાખીએ ને તો આ શક્ય છે. ભગવાન શું કહે છે કે મન અને ઇન્દ્રિયોને વશમાં રાખવાની, તો શક્ય થાય. જો બાકી ઇન્દ્રિયો કંટ્રોલમાં ના હોય ને, બરાબર, જૂની દોસ્તી હોય ને, જૂની મિત્રતા હોય ને, કઈક સામાન્ય ભૂલ થઈ જાય ને, કઈ નું કઈ નો કહેવાના શબ્દો કહેવાઈ જાય. ઇન્દ્રિય કંટ્રોલમાં ન હોય ને, બરાબર, ખાસ પાકો મિત્ર હોય અથવા સંબંધી હોય, એની ઘરે ગયા હોય અને ઇન્દ્રિય કંટ્રોલમાં ના હોય ને, તો એમની કહેવાય કે સિસ્ટર હોય, મિત્રની સિસ્ટર હોય, સગાવાલાની કોઈક દીકરી હોય, બરાબર, એના ઉપર પણ આપણી નજર બગડે. ઇન્દ્રિય કંટ્રોલમાં નથી ને, બરાબર, રિલેટિવ છે, સગા છે, આપણા પાકો મિત્ર છે, એની ઘરે જઈએ, એ સંબંધીઓ આપણા ઉપર વિશ્વાસ કરતા હોય, મિત્ર આપણા ઉપર વિશ્વાસ કરતો હોય, પણ એની ઘરે જઈએ પણ આપણી ઇન્દ્રિય કંટ્રોલમાં નથી, એટલે આપણે એમના જ જે સગા છે, એમની પત્ની હોય, એમની સિસ્ટર હોય, એમના ઉપર આપણી નજર બગડે. ઇન્દ્રિય કંટ્રોલ નથી તો શું થાય? છેલ્લે સંબંધો પૂરા થઈ જાય. તો આવો માણસ છે કોઈ દિવસ કોઈને પ્રિય થાય નહીં, કોઈ દિવસ સંબંધો ટકાવી ના શકે અને કોઈ દિવસ કહેવાય કે આગળ સુખી પણ ના થાય. આનાથી તમે ઊંધું વિચારો કે જેની ઇન્દ્રિય વશમાં હોય ને, બરાબર, એ વિશુદ્ધ આત્મા છે. શું કામ? તો કે એની ચેતના શુદ્ધ થઈ છે. કઈ રીતના ભાઈ ચેતના શુદ્ધ થઈ? તો કે ભક્તિભાવપૂર્વક કર્મ કરે છે. એને ખબર છે પાપ અને પુણ્ય શું છે, કર્મના સિદ્ધાંતો શું છે, એને ખબર છે. તો એ ક્યારે આવું નહીં કરે. બરાબર. હવે પ્રિય થવા માટે અથવા જિંદગી જીવવાની જડીબુટી એવી એક પુસ્તક છે, ડેલ કાર્નેગી. તમે બધાએ કદાચ વાંચ્યું હશે, ઘણા બધાએ. હકીકતે આ બધા છે ને ભગવદ્ ગીતા વાંચી વાંચીને જ પુસ્તકો લખે છે. તમે બધા માનો કે ના માનો, મોટા મોટા સાયન્ટિસ્ટો હોય, મોટા મોટા કવિઓ હોય, સાહિત્યકારો હોય ને, એ બધા એક જ શ્લોકમાંથી એ વિચારીને આખી બુક લખી નાખે છે. બરાબર. બીજી એક બુક છે, હું ઓથરનું નામ ભૂલી ગયો, બેસ્ટ સેલર બુક છે અમેરિકાની અંદર. એમાં મનુષ્યમાં રહેલા 6 ગુણો એને બતાવ્યા છે કે ભાઈ જે મનુષ્યમાં 6 ગુણો હોય ને, બરાબર, એ પ્રગતિ કરી શકે છે. એ પછી એનું જયારે કહેવાય ઇન્ટરવ્યુ લેવામાં આવે છે ને, તો એ લેખક પોતે સ્વીકારે છે કે 6 ગુણો છે ને, એ 12મા અધ્યાયમાં જયારે ભગવાન એમ કહે છે ને કે મને કેવો ભક્ત પ્રિય છે, એમાં જે ગુણો છે ને એમાંથી મેં 6 ગુણો લીધા છે. તો માત્ર 6 ગુણો લઈને બુક લખી નાખે ને, એ બેસ્ટ સેલર બની જાય. પણ આપણે આપણી ભગવદ્ ગીતા વાંચતા નથી. અધોગતિ છે આપણી. બરાબર. તો જે કૃષ્ણ ભાવનામૃતમાં હોય ને, બધાને પ્રિય હોય, કારણ કે એને ખબર છે કે વૃક્ષના પાંદડા, વૃક્ષની ડાળી, વૃક્ષના ફળો, એ બધું વૃક્ષથી જુદું
નથી. કોઈ પણ જીવાત્મા છે કૃષ્ણથી જુદો નથી. બધા કૃષ્ણના અંશો છે, બધાના પરમ પિતા એ કૃષ્ણ છે, તો બધાને પ્રેમ કરે છે. બરાબર. તો એ ક્યારેય કોઈની ઈર્ષા ના કરે. હવે એ કોઈની ઈર્ષા ના કરે તો બીજા કોઈ એની ઈર્ષા કરવાના નથી. બરાબર છે. તો આ રીતના આપણે બધાને પ્રિય થઈ શકાય. હવે ભગવાન એ કહે છે કે દિવ્ય ભાવનામાં રહેલો મનુષ્ય જોતો હોય, સાંભળતો હોય, કઈ વસ્તુને સ્પર્શ કરતો હોય, સૂંઘતો હોય, ખાતો, ચાલતો, સૂતો, શ્વાસ લેતો હોય, પોતાના અંતરમાં હંમેશા જાણતો હોય. શું? તો કે હકીકતમાં એ પોતે કશું જ કરતો નથી. બોલતા હોય, ત્યાગ કરતા, ગ્રહણ કરતા, આંખો ખોલતા, આંખો મીચતા, સદા જાણતો હોય કે માત્ર ભૌતિક ઇન્દ્રિયો જ પોતપોતાના વિષયોમાં પુરવાયેલ રહેલી છે. પોતે આ સર્વથા લિપ્ત છે આ બધી વસ્તુથી. એક સરસ મજાનું ઉદાહરણ આપીને આનો આ કન્સેપ્ટ 13મા અધ્યાયમાં આપણે સમજતા હોય. કોઈને યાદ છે? એટેન્ડન્સ લિંક છે એ આવી ગઈ છે, તમે બધા ભરી દેજો. તમને બધાને વિનંતી છે. અને મારો તમને બધાને પ્રશ્ન છે કે આપણે કઈ કામ કરતા નથી. જે કઈ પિક્ચર જે ચાલે છે એ ભૌતિક પ્રકૃતિના 3 ગુણો દ્વારા ચાલે છે. એનું ઉદાહરણ કયું? શોભા માતાજી, દર્શના માતાજી? 3 ઘોડા વાળું હોય છે એ? ના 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 આપણી આંખો બંધ થાય છે અને ખુલે છે. ના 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 મારે તો એકદમ જનરલ એક્ઝામ્પલ જોઈ છે. પેલું એકદમ. કઠપુતલી વાળું? પુતળી વાળું હજી બરાબર છે. હજી એ પપેટ શો એ બરાબર છે. હા, પપેટ શો ફરીવાર વાળું. કહેતા પ્રભુજી, ફરીવાર કહેતા તમે. હું કઈ કરતો નથી. આ જે કઈ ચાલુ છે ને હમ. બરાબર, એમાં મારે કઈ લેવા દેવા નથી. પણ જનરલી આપણે તો એમાં ને એમાં એની ખુશીમાં ખુશી. હવે થોડું યાદ આવે છે એની ઉપદ્રષ્ટાના ખુશીમાં. હનુમંતા. હા, એ તો પરમાત્મા અંદર બેઠા છે. પણ મારે તો ઉદાહરણ જોઈએ છે. આની પેલા આપણે આની પેલા ઓલી સાસ ભી કભી બહુ થી વાળી સિરિયલ નું એક્ઝામ્પલ તમને બધાને લીધું હતું કે આપણે બધા સિરિયલ જોતા હોય, આપણે બધા મૂવી જોવા જતા હોય, 3 કલાક થિયેટરમાં બેસી જઈએ ને આપણે એ મૂવીમાં ઓળઘોળ થઈ જઈએ. તમને યાદ તો તમને યાદ નથી આવતું? આપણે ઓલું કોણ મિહિર કે કોણ હતું? હું વારંવાર નામ ભૂલી જાઉં છું. મિહિર મરી હા, જાય. એ મિહિરભાઈ મરી જાય છે તો આ જાણે કે એમ કહેવાય કે ખરેખર એ ભાઈ મરી ગયા છે. અને બધા માતાજીઓ કહેવાય કે કાળા કહેવાય કે શોકમાં ડૂબી જાય. બોલાવ્યા ના થાય તો કે કા તો કે ભાઈ મિહિર મરી ગયો છે. સિરિયલમાં જમવાનું થોડાક દિવસ તો મીઠાઈ ઘરમાં ના બને તો કે કા શોક છે, હમણાં મિહિર મરી ગયો છે. આ એક સમયની ઘટના જે લોકોને ખબર હશે, આવી સિરિયલો જોતા હોય એને ખબર હોય. બરાબર. હવે એમાં કઈક પ્રસંગ સાચી વાત છે ને. મિહિર મરી જાય એટલે માતાજીઓ તો બેઠા બેઠા રોવા માંડે. આમ આંખમાંથી આમ આંસુડા પડતા હોય. અરે ભાઈ, આ સિરિયલમાં એ પાત્ર જે છે ને એને પૈસા ઓછા પડે છે, વધારે ડિમાન્ડ કરી છે, ડિમાન્ડ પૂરી નથી એટલે છોડીને જાય છે સિરિયલ. એટલે બીજાને લેવાનો છે, આને મારી નાખવો પડે. આ એકતા કપૂર છે બરાબર. એમાં 8-10 પેઢી એમને ચાલતી હોય સિરિયલોમાં. બધા પાછા જીવતા હોય, દાદાના દાદા ને પરદાદા ને બધા જીવતા હોય એમાં. અને અને પાછા બધા યંગ હોય. અને પાછા રાત્રે સુતા હોય ને તોય મેકઅપ કરેલો હોય ને મોંઘા દાગીના ને ભરાવદાર કેવાય મોંઘી સાડીઓ પહેરેલી હોય. હવે પ્રેક્ટિકલ લાઈફમાં આવું શક્ય છે નથી. બરાબર. તો આપણે તેવું માની લઈએ એ જ હકીકત છે. સેમ પ્રોબ્લેમ એ છે કે આપણે જે આપણા પૂર્વ જન્મના જે કર્મો જે છે એ લઈ અને આપણે આ જન્મમાં આપણને ફેમિલી, આપણના સંબંધો, આપણું કુળ, જાતિ, ધર્મ, સંપ્રદાય, દેશ આ બધું આપણે પ્રાપ્ત થયું. બરાબર. અને એના કારણે આપણા જીવનમાં સુખ અને દુઃખ સતત ચાલતું રહે છે. પણ આપણને એમ થાય છે કે સુખ અને દુઃખ સાથે હું જોડાયેલો છું. એના સુખમાં સુખી, દુઃખમાં દુઃખી આપણે થઈને આપણે દુઃખી થઈએ છીએ. ખરેખર આત્મા છે ને એ આ ભૌતિક જગતના કોઈ પણ પ્રકારના સુખ કે દુઃખ ભોગવવા માટે છે જ નહીં. એના માટે બનેલો જ નથી. બરાબર. સિરિયલ જે આપણે જોઈએ છીએ, આપણે ટીવી જોઈએ છીએ, એ આપણે બનાવી નથી. તમે મેં કઈ એમાં પ્રોડક્ટ આપણે એ સિરિયલમાં કામ નથી કરતા. આપણે એની હારે કઈ લેવા દેવા નથી. છતાં આપણે એના સુખમાં સુખી, એમાં કઈક પ્રસંગ આવે તો આપણે બધા સુખી થઈ જાય, આપણે આનંદમાં આવી જાય. અને એના દુઃખમાં દુઃખી. જયારે આ સમજાઈ જાય ને કે ભાઈ સિરિયલ એ સિરિયલ ચાલી રહી છે, મારે એની હારે કઈ સંબંધ નથી, ત્યારે સમજવાનું કે આપણને બ્રહ્મ જ્ઞાન થઈ ગયું છે. એ જ વસ્તુ આ બહાર જે કઈ ચાલી રહી છે, ઘર પરિવાર, મારી જવાબદારી છે બરાબર કે આ બધાને મારે નિભાવવા પડે. બરાબર. સંસાર છે નિભાવવા પડે. પણ
અલ્ટિમેટ ગોલ શું છે? કૃષ્ણ પ્રાપ્તિ છે. અલ્ટિમેટ સાર શું છે જીવનનું? કૃષ્ણ પ્રાપ્તિ. આના સુખ દુઃખ સાથે મારે કઈ લેવા દેવા નથી. તો એ સર્વથી અલિપ્ત છે. આવી રીતના બરાબર એ કહેવાય કે સંપૂર્ણ જ્ઞાની કહેવાય. હવે ભગવાન અહીંયા હજી આગળ સમજાવે છે. આનો આ કન્સેપ્ટ છે, હજી થોડોક ડિટેલમાં લઈ જઈને સમજાવે છે ઉદાહરણ આપીને. જો કે જે મનુષ્ય કર્મફળ પરમેશ્વરને સમર્પિત કરીને આસક્તિ રહિત થઈને પોતાનું કર્તવ્ય કર્મ કરે છે, બ્રહ્મણાધાય કર્માણી સંગતતા કરોતી, બરાબર. તો એ કમળપત્ર જેમ જળથી અસ્પૃશ રહે, બરાબર. તમે બધાને ખબર છે, તમે બધા કમળ જોયું હશે, કાદવ કીચડમાં ઉગે છતાં પણ એના જે પર્ણ હોય ને એના ઉપર ક્યારેય પાણી ના ટકે. તમે જોઈ જોજો, કમળપત્ર લઈને તમે પાણીનો ગ્લાસ રેડજો, બધું પાણી તરત નીચે જતું રહેશે, ટકશે નહીં, બરાબર. અથવા તો એની સાથે કહેવાય કે એમાં ચોઈટું નહીં રહે, બરાબર, નીકળી જશે, બરાબર. એ જ રીતના ભગવાન એ ઉદાહરણ આપે છે કે ભાઈ મારો ભક્ત જે છે ને આ સંસારનો જે કીચડ જે છે, આ જે કાદવ છે એની વચ્ચે રહે છે, બરાબર. પણ છતાં એ કાદવ કીચડથી લિપ્ત થતો નથી. એ જે ભૌતિક જગતની જે ત્રિગુણી માયા છે, એ જે પાપ કર્મ છે, એ જે પુણ્ય કર્મ છે, એનાથી લિપ્ત થતો નથી. બધું કર્મ કરે છે છતાં પણ એ લિપ્ત થતો નથી. પાપ કર્મોથી પુણ્ય કર્મોથી એ અલિપ્ત રહે છે. એને કહેવાય કૃષ્ણ ભાવનાનું. કારણ કે એને ખબર છે શું? તો કે બધી વસ્તુઓ છે કૃષ્ણની છે, સાચા માલિક જે છે એ કૃષ્ણ છે, બરાબર. તો હવે કૃષ્ણની સેવામાં શુભ શું અને અશુભ શું? બરાબર. મારે તો સવારે ઉઠવાનું છે મંગલા આરતીમાં, પછી વચ્ચે કદાચ કાળી બિલાડી પડે તોય ભલે, મને સવારમાં છીક આવે તોય ભલે, સવારમાં 3:30 વાગે સારું ચોઘડિયું ન હોય તોય ભલે, મારે તો મંગલા આરતીમાં જવાનું છે. અને શુભ ચોઘડિયું હોય તોય ભલે, કાલ ચોઘડિયું હોય તોય ભલે, બરાબર. એને કઈ લેવા દેવા નથી. કારણ કે બધા કર્મના ફળો જે છે કૃષ્ણને અર્પિત કરે છે. તો ભગવાન ઉદાહરણ આપે છે કઈ રીતના આપણે આ જે કીચડ, કીચડની વચ્ચે રહી અને કઈ રીતના કીચડથી આપણે ખરાબ ના થઈએ, બરાબર. હવે આગળ ભગવાન કહે છે કે ખરેખર જે યોગીજનો હોય, હવે આ યોગીજનોનો અર્થ શું કરવાનો? ભક્તિ યોગી, બરાબર. યોગીજનો અનાસક્ત થઈને શરીર, મન અને બુદ્ધિ ઇન્દ્રિયો દ્વારા કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે કાર્ય કરે. શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિય. શરીરથી કઈ રીતના? ભગવાનને ભોગ લગાડીએ, બરાબર, અને સેવા કરીએ, મંદિરે જઈએ, મંદિર માર્જનમ કરીએ, બરાબર, વોલેન્ટરી સેવા આપીએ, પ્રીચિંગ કરીએ, લેવલ 1 ની અંદર કો હોસ્ટ, એડમિન, બરાબર, આ બધી સેવાઓ આપીએ. શરીરથી. મનથી કઈ રીતના? જપ કરીએ, ભગવાનના નામનો જપ કરીએ, ભગવાનનું સતત ચિંતન કરીએ. બહાર ગયા હોય તો કૃષ્ણ યાદ આવવા જોઈએ. કૃષ્ણ શું કરતા હશે? કાલે ઓલા માતાજી સાથે આપણે ચર્ચા કરતા હતા, માતાજી શું કે હું બહાર જાઉં ને હું ઠાકોરજીને પૂછું આવું છે તમારે? અમે જઈએ છીએ, બરાબર. પૂછવાનું. જ્યારે જ્યારે બહાર જઈએ ને, યાત્રાધામ જતા હોય, ફરવા જતા હોય ને, બરાબર, દંડવત કરી અને નીકળવાનું. કૃષ્ણને કહેવાનું ચાલો અમારી સાથે. એને ખાલી ચાલો કયો ને એ આવે જ છે, એ આવે જ છે, હંમેશા તમારી સાથે રહે છે. અને કહેવાનું ચાલો આપણે જવું છે આજે ફરવા. પછી મેં તમને ત્યારે કીધું હતું, આજે સવારમાં લેવલ 1 માં પણ કીધું હતું, જે લોકો હશે એ લોકોને, કે જયારે મંદિરે જાય ને, ઠાકોરજીના મળવા જાય ને, ખાલી હાથે નહીં જવાનું. એમના માટે ભેટ લેતું જવાનું. કઈ ના હોય ને તુલસી પત્ર લઈને જવાનું. હું ભગવાન તમારા માટે લઈને આવ્યો છું. જો આપણે કોઈને પ્રેમ કરતા હોઈએ, બરાબર, એ ભૌતિક જગતમાં, બરાબર, તમે જોવો છો છોકરા છોકરીના પ્રેમ હોય છે, પતિ પત્નીના પ્રેમ હોય છે, એકાબીજાને મળે તો ગિફ્ટ લઈને જાય ને, બરાબર, અને ઇનડાયરેક્ટલી જાણી લે, વાત વાતમાં જાણી લે કે આને શું પસંદ છે, આને શું ભાવે છે. કેમ ભાઈ? જાણી લે કે નહીં? ને પછી એવા રેસ્ટોરન્ટમાં લઈ જઈને એને સરપ્રાઈઝ આપે. આપણે કરીએ છીએ કે નહીં આવું બધું? તો તમે પણ શાસ્ત્રોમાં બધું લખે છે, કૃષ્ણને શું પસંદ છે, કૃષ્ણને શું ભાવે છે, કઈ રીતના કૃષ્ણ ખુશ થાય છે, બરાબર. તો આપણે પણ એવી વસ્તુ જયારે દ્વારકા જતા હોય, વૃંદાવન જતા હોય ને, પહેલેથી લઈને જવું જોઈએ, બરાબર. જયારે દર્શન કરવા જતા હોય, શિવજીના મંદિરે જતા હોય, દર્શન કરવા જતા હોય, તો મનમાં ભાવ હોય કે શિવજી છે આપણા આદિ ગુરુ છે, બરાબર. તો હું દૂધ લઈને જાવ એમના માટે, જળ લઈને જાવ, બીલીપત્ર લઈને જાવ. એવું નહીં કે ગયા અને બસ આપણે પ્રણામ કર્યા, હે મહાદેવ રક્ષા કરજો અમારી, બરાબર, સંપત્તિ અમારી ટકાવી રાખજો, બસ હું જાઉં. અરે મહાદેવ નવરા છે કે આપણા બાપના નોકર છે, ત્યાં બેઠા બેઠા તમારું બધું ધ્યાન રાખશે. કઈ સેવા કરવી નથી તમારે, કઈ પ્રેમ એમાં દર્શાવવો નથી, અને એ ત્યાં બેઠા બેઠા ભગવાનનું નામ લેશે, તમારી સેવા કરશે. ભાઈ તમારી સેવા માટે છે. યસ, ભક્તો જે પરમહંસ છે એ ભક્તની સેવા કરે, વૈષ્ણવોની સેવા કરે, વૈષ્ણવોને ગાઈડ કરે,
પણ જે અભક્તો છે એની સેવા કરવા માટે છે જ નહીં. આ તો એ આશુતોષ છે અને કૃપાળુ છે, છતાંય આપે છે કે વાંધો નહીં, મારા શરણે તું આવ્યો એટલી એક દિવસ કૃષ્ણના શરણે તું જાય એટલા માટે આપે, બાકી આપણી સેવા માટે થોડી બેઠા છે. તો શરીરથી આ રીતના થાય, મનથી જપ થાય અને બુદ્ધિથી ભગવદ્ ગીતા વાંચીએ, રીડિંગ કરીએ, શ્રીમદ ભાગવતમ ક્વિઝ એટેન્ડ કરીએ. ભગવદ્ ગીતા ના સમજાય તો બીજી વાર લેવલ 2, ત્રીજી વાર લેવલ 2, ભક્તિ શાસ્ત્રી સુધી પહોંચીએ. અરે વારંવાર વાંચીએ, વારંવાર લેક્ચર સાંભળીએ, લેક્ચર ઉપરથી નોટ બનાવીએ. આને કહેવાય બુદ્ધિ લગાડી. કોલેજ કાળમાં જતા હતા આપણે, કોલેજમાં ભણવા ગયા હતા, પહેલી વખત જે આપણે સબ્જેક્ટ આપણે હાથમાં આવ્યો અને પહેલો લેક્ચર એટેન્ડ કર્યો, સમજાઈ ગયું હતું તમને બધાને? મને નહોતું સમજાતું, કારણ કે ગુજરાતી મીડિયમનો વિદ્યાર્થી ડાયરેક્ટ ઇંગ્લિશ મીડિયમની બુકો હાથમાં આવી. 2 મહિના ખબર જ ના પડે કે આ બોલે શું સામે. પેલા તો એ ફરીથી ડિક્શનરી ખોલવી પડે કે ભાઈ આનો અર્થ શું થાય. અહીંયા તો ભણેલા ગુજરાતી મીડિયમ, બરાબર, મિડલ ક્લાસમાંથી આવતા, હવે અહીંયા કાંઈ ખબર નહીં, તો આપને સમજાઈ જતું. ખૂબ મહેનત કરવી પડે. શરૂઆતમાં તો ઇંગ્લિશ શીખવાનું, પછીથી શું કે છે સમજવાનું. તો આ ભગવદ્ ગીતા છે. અનંત જન્મોથી ભોગો ભોગવે તમને શું લાગે? એક વખત લેવલ 1 ને લેવલ 2 કરવા તમને ભગવદ્ ગીતા તમને મને સમજાય? આચાર્યો એમ કહે છે, જે વૈષ્ણવો એમ કહે છે કે અમે 20-20 વર્ષથી ભગવદ્ ગીતા વાંચીએ છીએ. તમને બધાને ખબર છે, અહીંયા લલિત કુમાર વેદ પ્રભુ છે, શોભા માતાજી છે, ઘણા બધા ભક્તો છે. એ વારંવાર લેવલ 1 લેવલ 2 માં આવે છે ને દરેક વખતે એમાંથી નવું કંઈક લઈને જાય છે. ભલે હું અહીંથી સમજાવું કે ના સમજાવું, પોતાને કંઈક નવું જ સમજાઈ જાય છે દરેક વખતે. એને અનુભવ હશે ને હશે દરેક શ્લોકમાં કે નહીં, ગયા વખતે આ રીતના હું સમજ્યો તો આ વખતે મારી બેટર અન્ડરસ્ટેન્ડિંગ છે આ શ્લોકની અંદર. આ વખતે તો કે હજી મને સમજાય છે. આ વખતે તો કે આ વખતે મને ખબર પડી કે ખરેખર આ પ્રભુપાદે જે શબ્દાર્થ આપ્યો છે ને એ કઈ રીતના એને કનેક્ટ કરેલો છે. ધીમે ધીમે જેમ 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 લેવલ 1 લેવલ 2 માં આવતા જાવ, દરેક વખતે તમને એમાંથી નવું નવું પ્રાપ્ત થતું જાય. આને કહેવાય બુદ્ધિ લગાડીને. છેલ્લે ઇન્દ્રિયો આપણે લગાડીએ ને, મંદિરે જઈએ, ઠાકોરજીના દર્શન કરીએ, કાનથી કીર્તન સાંભળીએ, મુખથી ભગવાનનું કીર્તન કરીએ, પ્રસાદ ગ્રહણ કરીએ. સૌથી આપણું ફેવરિટ વસ્તુ, બીજું કઈ ગમે કે ના ગમે, પ્રસાદ તો ગમે, ફેવરિટ વસ્તુ. એ પણ ભક્તિ છે. તમને બધાને એમ થશે પ્રસાદ ગ્રહણ કરવો ને એ પણ ભક્તિ છે. આવી ભક્તિ તો સારી કે નહીં? પ્રસાદ ગ્રહણ કરવો એ ભક્તિ છે. ખાઈ ના થાય એટલીસ્ટ આ કરો, બરાબર, તો એ પણ ભક્તિ છે. ઇન્દ્રિયોને ઠાકોરજીમાં લગાડીએ. અને યોગીજનો હોય ને, મહાન ભક્તો છે, આ બધી વસ્તુનો ઉપયોગ માત્ર કૃષ્ણ માટે કરે. મનને લગાડે, શરીરને લગાડે, બરાબર, સેવામાં. અંબરીશ મહારાજ તમે વાંચો શાસ્ત્રમાં, બરાબર, અંબરીશ મહારાજનો પ્રસંગ છે તો એનું બધું, બરાબર, સર્વસ્વ, બધી જ ઇન્દ્રિયો છે એ ઠાકોરજી માટે એને ન્યોછાવર કરી દીધી છે, બરાબર. બાકી એક વખત શ્રીલ પ્રભુપાદજી અમેરિકા હતા, તો એને એક સંત મળે છે. સંત મળે છે અને એના જે ચેલાઓ હોય ને એમ કે છે કે ભાઈ અમારે મહારાજને તો મૌન ધારણ છે. મૌન તો કે છેલ્લા 5 વર્ષથી કઈ શબ્દ જ બોલ્યા નથી. પ્રભુપાદ કે મૌન ધારણ કરવાનો મતલબ જ શું છે? ભગવાને તમને જીભ આપેલી છે શેના માટે? મૌન ધારણ કરવા માટે. ભગવાન વારંવાર ભગવદ્ ગીતામાં કે છે સતતમ કીર્તયંતો મામ, સતતમ કીર્તયંતો મામ, બરાબર, કે મારામાં ચેતના રાખો, મનમના ભવ મદભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ, મારી ભક્તિ કરો, મારું કીર્તન કરો. મૌન ધારણ કરવા માટે છે જીભ. અરે કીર્તન કરો, અરે બોલો. બોલો મતલબ ભૌતિક વસ્તુઓ નહીં, રાધા કૃષ્ણના ગુણગાન ગાઓ. તમે ભાગવતમ બોલો, ભગવદ્ ગીતા બોલો, તો તમને ઉચ્ચ ધ્યેયની પ્રાપ્તિ થાય. તો ખબર જ નથી કે મૌન ધારણ કરે કે આજ કઈ બોલવાનું. અરે મૌન એવું ધારણ કરો કે આજે હું કોઈ મટીરિયલિસ્ટિક વાત જ નહીં કરું. સવારથી લઈને રાત સુધી માત્ર કૃષ્ણને અનુલક્ષીને જ મારી ચર્ચાઓ રહેશે. આને કહેવાય સાચું મૌન. ઘણા બધા આવા વ્રત કરતા હોય છે, પણ ખરેખર મૌનનો અર્થ ખબર નથી. સાચો ત્યાગ કોને કહેવાય? એ જે કઈ ઇન્દ્રિય તમને આપેલી છે તમારી છે, તમે મૌન કરીને બેઠા છો, તમારી ઇન્દ્રિય છે. શરીર તમને આપ્યું છે, તમારી માલિકીનું છે શરીર, તમે સાથે લઈ જવાના છો એ શરીરને. શરીર તો કૃષ્ણએ આપ્યું છે, પંચમહાભૂત કૃષ્ણમાંથી આવે છે. તો તમે કઈ રીતના, બરાબર, કેમ માનો છો કે ના હું મૌન, મારી ઇન્દ્રિય છે એટલે હું મૌન રાખું છું? નહીં, એને લગાડો. કારણ કે આને એક કહેવાય મિથ્યા અહંકાર. અને કૃષ્ણના ભક્તો હોય એને ખબર છે ભાઈ હું શરીર પણ મારું નથી, આ બુદ્ધિ, ઇન્દ્રિય, મન કઈ મારું નથી, બધું ભગવાનનું છે અને હું બધું કૃષ્ણની સેવામાં લગાડીશ. આને કહેવાય સાચી અન્ડરસ્ટેન્ડિંગ. હવે આગળ કે છે ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિને પામે છે, કારણ કે તે પોતાના સર્વ કર્મના ફળ મને અર્પિત કરી દે છે. પરંતુ જે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન હોતો નથી ને, તથા જે પોતાના શ્રમના ફળનો લોભી છે ને, બદ્ધ થઈ જાય છે. આ જે છે ને
પોતાના શ્રમના ફળનો લોભી. આની અંદર આપણે બધા આવી જાય છીએ. 99.99999% છે ને આપણને આપણા શ્રમના ફળનો લોભ છે. કારણ કે આપણને એમ થાય છે કે એ હું કરું છું અને જે પ્રાપ્ત થાય છે મારા કારણે પ્રાપ્ત થયું છે. ભગવાન આગળ પણ કહે છે, અહીંયા પણ કહે છે કે એ ખરેખર ભગવાન દ્વારા છે. અલ્ટિમેટ જે કરતા જે છે એ કોણ છે? કૃષ્ણ છે. આવું જે જાણી લે ભગવાન માટે કામ કરે મુક્ત રહેશે. બાકી બધા બંધાઈ જાય છે. ભગવાન કહે ને કે જો તું મારા નામમાં તો હું તારા કામમાં, અને જો તું તારા કામમાં ને તો હું મારા ધામમાં. બરાબર છે. તું તારા કામમાં મને ક્યાં નવરાય છે? હે, તું બીજી છો સવારથી સાંજ સુધી, તો તને શું લાગે છે હું નવરો છું? 75% પોપ્યુલેશન ત્યાં છે ધામની અંદર. અહીંયા અનંત બ્રહ્માંડો જે ભૌતિક જગતના રહ્યા ને એના પોપ્યુલેશનનો સરવાળો મારો એ 25% અહીંયા વસ્તી છે. શાસ્ત્ર કહે છે અનંત બ્રહ્માંડો, એક પૃથ્વીની વાત નથી, અનંત બ્રહ્માંડો, અનંત લોકનો સરવાળો મારો ને એમાં દેવી દેવતાઓ, યક્ષ, ગંધર્વો બધા આવી ગયા, પશુ પક્ષી વૃક્ષ બધું આવી ગયું. એ બધી પોપ્યુલેશનનો સરવાળો મારો ને આની 3 ગણી પોપ્યુલેશન છે ને ધામમાં છે. તમને શું લાગે કૃષ્ણ નવરા છે કઈ? ભગવાન બહુ ક્લિયર કે તું તારા કામમાં ને હું મારા ધામમાં. યે થા મામ પ્રપદ્યંતે તામ તથૈવમ ભજામ્યહમ. ભગવદ ગીતામાં કહે છે કે જે રીતના જે મને ભજે છે, તમે મને ભૂલવા માંગો તો હું વ્યવસ્થા કરું. આપણે એવું માનીએ કે કૃષ્ણ છે અમારા ઘરના મુખિયા છે, અમારા મુખિયા તો ઠાકોરજી છે, બરાબર. આવું જો માનીએ તો કૃષ્ણ બસ ગાઈડ કરે છે અંદર બેઠા બેઠા કઈ રીતના બધું મેનેજ કરવું, અને કરે જ છે. બધા ભક્તોનું ફેમિલી મેનેજમેન્ટ કૃષ્ણ કરતા જ હોય છે. મુશ્કેલી પડે ને બધાને સાક્ષાત્કાર થતો જ હોય છે. હું તમને એક ભૌતિક એક્ઝામ્પલ આપું, બરાબર. હમણાં એક ઓપરેશન હતું હોસ્પિટલમાં, અને જનરલી ઓપરેશન પછી યુરિન રિટેન્શન થઈ જાય. યુરિન રિટેન્શન એટલે પેશાબ રોકાઈ જવું, બરાબર. ત્યારે આંતરડાનું ઓપરેશન કરીને પેશાબ રોકાઈ જાય તો એમાં કેથેટર નાખવું પડે, નળી નાખવી પડે, અને પછી મહા મહેનતે ઘણીવાર પેશાબ ઉતરે, યુરિન પાસ થાય, બરાબર. હવે એ સમયે પણ લેવલ 2 નો એક્સપ્રેસ ક્લાસ, 7 વાગે ક્લાસ ચાલુ થાય અને 5:30 પોણા 6 મને ખબર પડી કે યુરિન રિટેન્શન થઈ ગયું છે. આમાં કઈ રીતના બહાર નીકળીએ? 7 વાગે ક્લાસ લેવો કે પછી આને હું ટ્રીટમેન્ટ કરું? બરાબર. ભગવાન આ જોડે પ્રાર્થના કરી જો ક્લાસ લેવાનો હોય તમે આ વ્યવસ્થા કરજો, બરાબર છે, કારણ કે તમારી સેવા માટે છે, બરાબર. વિધિન 15 મિનિટ એ પેશન્ટ, બરાબર, એનું કમ્પ્લીટ યુરિન પાસ થઈ જાય છે. બાકી આની પહેલા જયારે ભક્તિમાં નહોતા ને આખી રાત મહેનત કરવી પડતી, આખી રાત હોસ્પિટલ રહેવું પડતું, તો એ ના થાય, એડમિટ રાખવું પડે પેશન્ટ. તો આને કહેવાય ચમત્કાર. આપણને એમ થાય કે ભાઈ ભગવાન આવીને ચમત્કાર કરે છે. આવા ચમત્કારો એવું નથી કે બધા ભક્તોના જીવનમાં થતા હોય, બધાના ભક્તોમાં આવા ચમત્કાર થતા જ હોય છે, બધાને લાઈફમાં થાય. પણ એને જોવાની નજરિયો કહેવાય ને, જે નજરિયો એ જોઈએ કે આ કૃષ્ણ કરે છે, દ્રષ્ટિકોણ જોઈએ. હા, હવે હું એમ માનું ના ના એ તો હું બહુ મોટો ડોક્ટર છું ને મારું ઓપરેશન સારું હતું એટલે એ બધું થઈ ગયું. અરે ભાઈ પેલા તું જ કરતો હતો ને, આખી રાત તું હેરાન થતો, ત્યારે આખી રાત ઉજાગરા થતા હતા, ઈને ચિંતામાં, ઈને ટેન્શનમાં. ઓપરેશનના આગલા દિવસે ચિંતા હોય, ઓપરેશન થઈ ગયા પછી સતત બીજા દિવસે રાત્રે ઊંઘ ના આવે કે ઘરે પહોંચી ગયું હશે, બધું બરાબર તો હશે ને. અને હવે અત્યારે ક્લાસ તરત 7 વાગે ક્લાસ હોય, 6 વાગે 6:30 વાગે પેશન્ટ ડિસ્ચાર્જ થઈ, 7 વાગે લેવલ 2 નો ક્લાસ લેવો. અને ક્લાસ લેવો ને એટલે મન એકદમ કેન્દ્રિત હોય અને આજુબાજુના બીજા વિચાર ન હોય ને તો જ તમે ક્લાસ લઈ શકો. બાકી તમને યાદ જ ના આવે, તમને યાદ આવે નહીં, તમે લિંક જ ના કરી શકો, શક્ય જ નથી, તમારી લિંક જ ના થાય. આ અનુભવ છે કે જેથી મન વિચલિત હોય ને તેથી એમ થાય કે આજે ક્લાસ નથી લેવો, યાદ જ ના આવે, લિંક જોડાય જ નહીં. કારણ કે ક્લાસ લેવો એટલે અલગ અલગ આગળ જે બધું વાંચેલું હોય, જે બધું સાંભળેલું હોય ને એ બધું મિક્સ કરી દેવું એક ક્લાસની અંદર, એમાં થોડું થોડું ઉપાડીને લઈ આવીને મૂકી દેવાનું, એ રીતના ક્લાસ લેવાય. ક્લાસ લેવો એટલે એવું નહીં કે 1 કલાક વાંચી લીધું ને 1 કલાકનો ક્લાસ લઈ શકીએ, એ શક્ય જ નથી. 1 કલાક વાંચી ને ક્લાસ લેવા આવીએ ને 15 મિનિટમાં 1 કલાકનું વાંચેલું 10 મિનિટમાં પૂરું થઈ જાય. આપણને એમ થાય વાંચતા તો કલાક થઈ હતી, સાંભળતા 1 કલાક થઈ હતી, અને એ સમજાવવા માંગો એટલે 10 મિનિટમાં પૂરું. હવે શું 8 વાગે ક્લાસ ચાલુ કર્યો, 8:15 પૂરો, આવું થયું. એટલે આગળના જે ક્લાસ બધા હોય ત્યારે એટલે ભગવાન આવું ભક્તના જીવનમાં, આપણે તો ભક્તની કેટેગરીમાં નથી, આપણે તો ભક્ત કહેવાય પણ નહીં, પણ ભગવાન છે રેસિપ્રોકેટ કરે છે, ભગવાન છે આદાન પ્રદાન હંમેશા કરતા હોય છે. અને સરસ મજાનો એક શ્લોક છે કે ભુક્તિ મુક્તિ સિદ્ધિ કામી સકલી અશાંત, કે ભુક્તિ ભોગ ભોગવવાળા તો બધા દુઃખી છે જ,
મુક્તિ પામવા વાળા એ ભાઈ અહીંયા એસી તેસી થઈ ગઈ છે ને હવે ભાઈ બીજો જન્મ ના મળે તો સારું, સંસારમાં જ્ઞાન બધું બહુ હેરાન થઈ ગયા. ભગવાન બસ હવે નિર્વાણ મળી જાય તો સારું, ભોગ કરીને આનંદ ના મળ્યું તો હવે ત્યાગ કરીને મોક્ષ મળી જશે, હિમાલયની ગુફામાં બેસે. એ અશાંત છે. એટલે ભુક્તિ, મુક્તિ ને સિદ્ધિ. સિદ્ધિ વાળા તો કે હું પાણી ઉપર ચાલું, હું નાનો એવો થઈ જાઉં, આ બધી અષ્ટ સિદ્ધિ છે. ઘણા માટે આના માટે તપસ્યા કરતા હોય. તમને બધાને ઓલું બાગેશ્વર ધામ અત્યારે બરાબર બહુ હાઇલાઇટમાં છે ને, ધીરેન્દ્ર શાસ્ત્રી. શું છે એકચ્યુઅલી? હા, એટલે ખરેખર શું છે? એ સિદ્ધિ છે, એ પ્રાપ્ત થાય છે જ્યારે તમે 12 વર્ષ કોન્સ્ટન્ટ તમે જ્યારે સેવા કરો છો. બરાબર, બાલાજીની સેવા કરે છે, હનુમાનજીની સેવા કરે છે, 12 વર્ષથી કોન્સ્ટન્ટ સેવા કરતા હોય તો આવી સિદ્ધિ પ્રાપ્ત થતી હોય છે. એમાં એ કઈ નવીન નથી. એમ જનરલી આપણા ગુરુ મહારાજ બરાબર એસી ભક્તિવેદાંત સ્વામી શીલ પ્રભુપાદ, એના ગુરુ મહારાજ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી મહારાજ રહ્યા ને, એ પણ સિદ્ધ હતા. ભક્તિ સિદ્ધાંત મહારાજ નું નામ તમે સાંભળ્યું ને, એ સિદ્ધ હતા. એની પાસે પણ બધી સિદ્ધિઓ હતી. પણ સિદ્ધિને આવી અને સમાજની અંદર એનું પ્રદર્શન કરવું ને, એ ભક્ત માટે સારી વાત નથી. એટલે કોઈ પણ ભક્તો છે ને ક્યારે સિદ્ધિ છે ને પ્રદર્શિત ના કરે. નરસિંહ મહેતા, મીરાબાઈ, એ ધારે તો બધું કરી શકે, પાણી ઉપર એ ચાલી શકે, નાનામાં નાના થઈ શકે, મોટામાં મોટા થઈ શકે, ને પોતાની સામે સોનાનો ઢગલો ઉભો કરી શકે, સામેવાળાના મનની વાત જાણવી એટલે નરસિંહ મહેતા માટે શું મોટી વાત છે? કરી શકે. પણ એવું કરતા નથી, કારણ કે અલ્ટિમેટ ગોલ છે ને સાઈડમાં રહી જાય. એ તમે કરવા જાવ ને એટલે જે મૂળ જે હતું ને આશય, એ સાઈડમાં રહી ગયો તમારું, ને ફરીથી જન્મ લેવો પડે. તો મુક્તિ, ભુક્તિ, સિદ્ધિ અને કામી માણસો. કામી તો બધા દુઃખી છે જ, બરાબર. સકલી અશાંત. તો કે શાંત કોણ છે? તો કે કૃષ્ણ ભક્ત નિષ્કામ, અતએવ શાંત. કૃષ્ણ ભક્ત હોય ને નિષ્કામ હોય, કઈ કામના નથી, એટલે એ શાંત છે. બરાબર. હવે આના ઉપરથી આપણે એક લેવલ 1 માં પણ એક જોતા હોઈએ છીએ, એક પ્રસંગ કે ખૂબ જ દાન કરતા હોય ને છેલ્લે અશાંત થાય, અથવા તો જે મૂળ જે આશય સાઈડમાં રહી ગયો. કોણ હતા એ? ભરત રાજા. રુદ્ર પ્રતાપ. નૃગ રાજા. નૃગ રાજા બહુ દાન કરતા હતા ને, આપણે જોયું ને, પછી એને ગરોળી બનવું પડે છે. બરાબર. તો અલ્ટિમેટલી આપણે આપણા ફળના લોભી થાય ને. જો આ પ્રસંગ છે, આ પ્રસંગ લેવાની જરૂર નથી ને. લેવલ 1 માં બધા ભણી ગયા છો ને, બધા વ્યવસ્થિત રીતના યાદ છે ને, બરાબર. તો આ પ્રસંગને આપણે સ્કીપ કરી દઈએ. બધાને ખબર છે 100 ગાયોનું દાન આપે ને ગાય એક પાછી આવી જાય, બ્રાહ્મણો શ્રાપ આપી દે ને ગરોળી બની જાય, બરાબર. ભગવાન આવે ને ઉદ્ધાર કરે. સાર શું? તો કે ભાઈ આટલું બધું દાન કરીને તો કે એ હતા ન્યા ભાઈ, પાછું એ હેરાન થવાનું, અલગ અલગ શરીરના અલગ અલગ યોનિઓમાં. ફળના લોભી થઈએ ને તો હેરાન થઈએ. હવે અહીંયા ભગવાન આગળ સમજાવે છે, ખરેખર કોઈ પણ કાર્ય થતું હોય એના જે કર્તા જે છે એ કોણ છે? તો 3 કર્તા છે. એક તો જીવ એટલે કે આપણે પોતે, આત્મા. બીજું ભૌતિક પ્રકૃતિ ના જે 3 ગુણો, બીજા નંબરનો કર્તા. અને ત્રીજા નંબરના જે અલ્ટિમેટ કર્તા છે ને પરમાત્મા છે. આ તમને ત્રીજા અધ્યાયમાં, 13મા અધ્યાયમાં પણ આવે અને 18મા અધ્યાયમાં પણ કર્તાના પ્રકાર જે છે એમાં, બરાબર, એમાં પણ આવે છે. સતોગુણી, રજોગુણી ને તમોગુણી કર્તાના પ્રકાર આવે છે, ત્યાં પણ આવે છે. કર્મની સફળતા પાછળના 5 કારણો ત્યાં પણ આવે છે, બરાબર. જેમાં ઇન્દ્રિયો છે, કર્તા છે, શરીર છે, સ્થાન છે, પરમાત્મા છે, એ ત્યાં પણ આવશે 18મા અધ્યાયમાં. તો હવે અહીંયા 13મા શ્લોકની અંદર કહે છે કે જ્યારે દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરી લે. અહીંયા પહેલા નંબરના કર્તાની વાત થાય છે. આ જીવ કે પોતાની પ્રકૃતિને વશમાં કરી લે. પ્રકૃતિને વશમાં કરી લેવું એટલે શું? તો કે સાયકો ફિઝિકલ જે નેચર આપણો જે છે, આપણો જે સ્વભાવ છે, બરાબર, કે જે કર્મ કરવું, મનથી બધા કર્મો, બરાબર. ભગવાન કહે છે મનથી બધા કર્મોનો પરિત્યાગ કરવો. એટલે સાયકો ફિઝિકલ નેચરને જીતી લે છે, બરાબર. અને મનથી બધા કર્મનો પરિત્યાગ કરે. જો આ શબ્દ છે મનથી કર્મનો ત્યાગ કરવો, શરીરથી કર્મનો ત્યાગ કરવાની વાત નથી. શરીરથી હજી એ એંગેજ છે, બરાબર. હવે પોતાની પ્રકૃતિને વશમાં કરવી એટલે 8મા અધ્યાયમાં પ્રશ્ન આવે છે કે અધ્યાત્મ એટલે શું? બરાબર. 8મા અધ્યાયમાં અર્જુન પૂછે છે. તો અધ્યાત્મ એટલે કે આત્માનો જે સ્વભાવ જે છે એ અધ્યાત્મ છે. હવે એ આત્માનો સ્વભાવ છે, પણ શરીરનો સ્વભાવ છે ભોગ ભોગવવા, મજા કરવી. આ જે સ્વભાવ જે છે ને
એને વશમાં કરી લેવું, એટલે કે પ્રકૃતિને વશમાં કરી લેવું, ભોગવવા, મજા કરવી. આને કંટ્રોલમાં લઈ આવીએ ને તો 9 દ્વાર વાળા નગરની અંદર રહેતો હોવા છતાં કશું કર્યા કે કરાવ્યા વગર સુખપૂર્વક રહી શકે. 9 દ્વાર તમને ખબર છે આ શરીરમાં, 2 આંખ, 2 કાન, 2 નાક, બરાબર, 1 મોં, બરાબર, ગુદા અને ઉપસ્થ એટલે કે જનેન્દ્રિય. તો આ 9 દ્વાર છે. એમાં રે, બધું કામ પણ કરે, કૃષ્ણ ભાવનામૃતમાં બધા કર્મો પણ કરે, છતાં પણ એ સુખપૂર્વક રહી શકે. ક્યારે? એને પોતાની જે પ્રકૃતિ જે છે ને, જેનો જે સ્વભાવ હતો ને મોજ મજા કરવા વાળો, એને વશમાં કરી લીધું અને એને જાણી લીધું. શું? તો કે ભાઈ મંગળા આરતીમાં ઉઠવું જોઈએ, ગમે કે ના ગમે, જપ કરવા જોઈએ. શરૂઆતમાં તકલીફ પડે, સુખના પ્રકાર આપણે જોઈ છે 17મા અધ્યાયમાં, સતોગુણી, રજોગુણી, તમોગુણી. તો એમાં તમને ખબર છે કે શરૂઆતમાં આપણને ઝેર જેવું લાગે, પણ અંતે અમૃત જેવું લાગે ને સતોગુણી. શરૂઆતમાં જપ કરીએ ને મન ના લાગે. મંગળા આરતીમાં શરૂઆતમાં ઉઠવું એમ થાય ઓહો મંગળા આરતીમાં ઉઠવું, બધાએ રજાએ ઓઢીને સૂતા ને મારે શિયાળામાં ઉઠવાનું, રજાએ છોડ્યું. શરૂઆતમાં ઝેર જેવું લાગે, પણ જેમ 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 તમને એડિક્શન થઈ જાય, એક સમય આવે ને મંગળા આરતી જપ એનું એડિક્શન થઈ જાય, કૃષ્ણનું એડિક્શન થઈ જવું જોઈએ આપણને, બરાબર. ત્યારે જે સુખ પ્રાપ્ત થાય ને ત્યારે આપણે 9 દ્વાર વાળા નગરમાં સુખપૂર્વક રહી શકીએ. હવે અહીંયા બીજા કર્તાની વાત થાય છે, બરાબર, કે ભાઈ જે ભૌતિક પ્રકૃતિના 3 ગુણો એટલે કે માયા. નગરનો સ્વામી એવો દેહધારી જીવાત્મા કર્મ ઉત્પન્ન કરતો નથી. આપણે કઈ કર્મ ઉત્પન્ન કરી શકીએ નહીં. લોકોને કર્મ કરવા પ્રેરિત પણ ના કરે. કર્મ કરવા માટે પ્રેરિત કોણ કરે? માયા. પ્રકૃતિના 3 ગુણો એ જ આપણને કર્મ કરવા માટે પ્રેરિત કરે, અને કર્મના ફળનું આપણે સર્જન પણ નથી કરી શકતા. આ બધું કોણ કરે છે? તો કે ભૌતિક પ્રકૃતિના 3 ગુણો. જો કોઈ પણ સારું કે ખરાબ કર્મ છે ને, એ પેલા આપણે ગુણને પસંદ કરીએ અને પછી આપણે એને પ્રેક્ટિકલી ઇમ્પ્લિમેન્ટ કરતા હોઈએ. જો તમે રજોગુણ પસંદ કર્યું છે તો તમે કર્મ રજોગુણ કરશો. તમને એક સાદું સિમ્પલ ઉદાહરણ આપું કે ધારો કે કોઈ વ્યક્તિ છે એ રોડ ઉપર જતી સુંદર સ્ત્રી હોય, માતાજી હોય, એને હેરાન કરે છે, બરાબર, એને પજવણી કરે છે. હરે કૃષ્ણ, મ્યુટ કરી દેજો. હરે કૃષ્ણ હિરેનજી. તો એ પેલા તો એવું કંઈક જોવે છે. ધારો કે કોઈ માતાજીને હેરાન કરે, રોડ ઉપર કોઈને હેરાન કરે ને, કોઈ સ્ત્રીને, તો પેલા એને મોબાઈલમાં કે ટીવીમાં કે એવું જોયું છે કે આવી રીતના હેરાન કરાય, આ રીતના ભોગો ભોગવી શકાય, બરાબર. એટલે એને તમોગુણી વસ્તુ જોઈ. તમોગુણી વસ્તુ જોઈ એટલે એની છાપ એના માઇન્ડ ઉપર પડી ગઈ. હવે એની છાપ એના માઇન્ડ ઉપર પડી ને એટલે એવું એસોસિએશન શોધશે. એને મિત્રો પણ એવા ઓટોમેટિક મળશે. એવા જે લોફર ને લફંગાઓ મિત્ર એને ઓટોમેટિક પ્રાપ્ત થશે. અને આવા મિત્રો પ્રાપ્ત થશે અને પછી એ જે તમોગુણમાં જે જોયું હતું ને એ વસ્તુ હવે પ્રેક્ટિકલી ઇમ્પ્લિમેન્ટ કરે છે. તો અલ્ટિમેટલી કામ કોણ કરાવે છે ને ખરાબ? કોણ? ગુણો. આપણને એમ થાય કે આપણે કરીએ, પણ ગુણોને સિલેક્ટ કરવાની સ્વતંત્રતા આપણને આપેલી હતી. એને કહેવાય આંશિક સ્વતંત્રતા. તમે સતોગુણને સિલેક્ટ કરો, તમે એવું વિચારો કે નહીં કૃષ્ણને મારે જાણવા છે, તો તમને આવું એસોસિએશન મળે છે. રાત્રે 9:30 વાગે પણ અત્યારે આપણે 60 જણા બેસીને કૃષ્ણની ચર્ચા કરીએ છીએ. અમુક જગ્યાએ એવું એસોસિએશન પણ હોય કે અત્યારે રાત્રે બેઠા બેઠા કંઈક ન જોવાનું અથવા શેર બજારની ચર્ચાઓ પણ કરતા હશે બધા, અથવા બેઠા બેઠા આલ્કોહોલ પીતા હશે, દારૂની પાર્ટીઓ ચાલતી હશે ને ઘણી જગ્યાએ. સિલેક્શન તમારું છે, બરાબર. અને કર્મ કોણ કરાવશે? તો કે માયા દ્વારા, બરાબર. ફળ પ્રાપ્ત થશે, દુઃખી કોણ થશે? તો કે આપણું શરીર, બરાબર. એટલે આ બીજું જે માયા જે છે ભૌતિક પ્રકૃતિ, એ બીજા નંબરનો કર્તા છે. પહેલા નંબરનો કર્તા આપણે કેટલું કરી શકીએ? તો કે ઈચ્છા કરી શકીએ. બીજા નંબરનો કર્તા કોણ? તો કે માયા. માયા શું કરી શકે? તો કે ફેસિલિટી પ્રોવાઈડ કરે. રાત્રે 3 વાગે મંચુરિયન ખાવાની ઈચ્છા થાય, ગરમ ગરમ તીખું તમતમતું, એ આપણી સ્વતંત્રતા હતી, બરાબર છે. બુદ્ધિ છે ભૌતિક છે, આધ્યાત્મિક નથી. બુદ્ધિ છે ભૌતિક છે, ભગવાનનું નામ લેતા નથી. એટલે એ બુદ્ધિ છે એ માયાના આવરણમાં છે. એટલે માયા દેવી બુદ્ધિ ને સંચાલિત કરશે ને બુદ્ધિ છે એ વ્યવસ્થા કરશે કે કઈ હોટલ રાત્રે 3 વાગે ખુલ્લી હોય, હાલ હું તને ત્યાં લઈ જાઉં, તીખું તમતમતું ખા, મજા કર. અને એ કરીને બીજા દિવસે હેરાન થવાનું કોને? તો કે આપણે.
સિલેક્શન આપણું, કરાવનાર માયાદેવી અને હેરાન થવાનું આપણે. પણ આ બંનેની ઉપર એક કરતા છે જેનું નામ છે પરમાત્મા. બરાબર. પરમેશ્વર છે કોઈના પાપ કે પુણ્ય ગ્રહણ કરતા નથી, પરંતુ દેહધારી જીવો અજ્ઞાનના કારણે મોહગ્રસ્ત થાય છે, જે તેમના વાસ્તવિક જ્ઞાનને ઢાકે છે. અહીંયા અજ્ઞાન એટલે ઇગ્નોરન્સ, જ્ઞાનને કવર કરી લે. હવે હકીકતે માયા છે એ કોને આધીન છે? દેવી યેસામ ગુણમયી મમ માયા દુરતયા. ભગવાન કહે છે ને કે માયા છે મારે અંદરમાં છે. તો ઘણી વાર આપણને એવું થાય કે તો પછી આ બધા ખરાબ કામ થાય ને સારા કામ થાય, બધાનું અલ્ટિમેટલી કહેવાય કે સંમતિ આપનાર તો કૃષ્ણ જ થયા ને. આનો મતલબ એવો થયો ને કે ધારો કે કોઈ રેપ થાય છે કે ચોરી થાય છે, અલ્ટિમેટલી એ સંમતિ આપનાર કોણ? કૃષ્ણ. આવું થયું નાનો અર્થ. ખરેખર આમ જોઈએ તો આપણી આંશિક સ્વતંત્રતા છે. હવે આ એક તમને ઉદાહરણ દ્વારા સમજાવું કે નરેન્દ્ર મોદી છે, પીએમ છે, આખા દેશની અંદર બધી વ્યવસ્થા ઊભી કરે છે. સારા રસ્તા બનાવે છે, રોડ રસ્તા બનાવે છે, આપણી બધી જરૂરિયાતો પૂરી કરે છે, ગાર્ડન બનાવે છે, મંદિરો પણ બને છે આપણા દેશની અંદર, અને જેલ પણ બને છે. હવે નરેન્દ્ર મોદી આપણને પ્રોમોટ નથી કરતા કે તમે સારા કર્મો કરો કે તમે ખરાબ કર્મો કરો. બરાબર છે. બનાવ્યું બધું એને છે, વ્યવસ્થા બધી ભગવાને ભૌતિક જગતમાં કરી છે, પણ આપણું સિલેક્શન છે કે આપણે મંદિરે જવું કે આપણે જેલમાં જવું. આપણે એમ કહીએ કે ના ના, અલ્ટિમેટલી તો આ બધું નરેન્દ્ર મોદીના કારણે થયું, અને જેલ એને બનાવી ને, પણ બધું બનાવ્યું પણ ઈચ્છા તમે કરી એટલે તમે ભોગવો છો. બરાબર. આપણે નક્કી કરી કે આપણે ગાર્ડનમાં જવું છે, મંદિરમાં જવું છે, ચોરી કરવી છે, તો આપણને એમ થાય કે ભાઈ આવું શું કામ ભગવાન છે માયાદેવીને પરમિશન આપતા? જો જયારે તમે ઈચ્છા કરો ને એટલે માયાદેવી ભગવાનની પરમિશન લે કે ભાઈ આને આવી ઈચ્છા કરી છે, અને આ ઈચ્છા પૂરી કરું કે ના કરું. તો પેલા તો ભગવાન પરમાત્મા સ્વરૂપે હૃદયમાં બેઠા હોય ને, એ આપણને ડાયરેક્ટ ગાઈડ કરે કે ભાઈ જો આ ખોટું કામ છે, આ કરાય નહીં, આ વસ્તુ ખોટી છે, આનું ફળ તારે ભોગવવું પડશે, તું બહુ દુઃખી થઈશ. જેટલા ચોરી કરે, જેટલા રેપ કરે, જેટલું ખરાબ કામ કરે ને, બધાને એક વસ્તુ તો ખબર જ છે કે એક કામ ખરાબ છે. એવું નથી કે એને ખબર નથી કે ના ના આ તો બહુ સારું કામ છે, પુણ્યનું કામ છે રેપ કરવો હોય. એને ખબર જ છે, ભગવાન ગાઈડ કરે જ છે, છતાં એ જયારે માને નહીં ત્યારે ભગવાન છે માયાદેવીને અનુમતિ આપે કે વાંધો નહીં, માનતો નથી તો પછી હવે જેની જેવી ઈચ્છા. કારણ કે મેં એને આંશિક સ્વતંત્રતા આપેલી છે. દરેક જીવ છે એની આંશિક સ્વતંત્રતા છે. કારણ કે આપણે ભગવાન સાથે ધામમાં રહેતા હતા ને, તો આપણે ભગવાનનું માનવું પડતું, ભગવાનની સેવા કરવી પડતી, એટલે આપણે ત્યાં વિદ્રોહ કરીને આવ્યા છીએ. ભગવાન તમે એક જ ભગવાન, તમે એક જ ભોગતા, હું ભોગતા નહીં. ભગવાન કે ભાઈ તું મારાથી જુદો નહીં રહી શકે, તું મારો અંશ છે. ના ના, મારે તો જુદું રહેવું જ છે. ભગવાન કે કાંઈ વાંધો નહીં, તારા માટે હું ભૌતિક જગતની રચના કરું. જગતની રચના આપણા માટે કરી. શેના માટે? કે અહીંયા ભોગવીને તરત ધામમાં જઈએ. પણ આપણે એવું કર્યું નહીં. આપણે તો અહીંયા ભોગવવાની જગ્યાએ ખરાબ કામો ચાલુ કર્યા, પાપ અને પુણ્ય બધું ચાલુ કર્યું, અને આપણે આમાં ફસાઈ ગયા, અને આપણે હવે ધામમાં જઈ શકતા નથી. તો આપણું વાસ્તવિક જ્ઞાન છે ઢંકાઈ ગયું. બરાબર. તો આ રીતના જે છે એ ત્રણેય કરતાને આપણે સમજીએ. ભગવાન કોઈના પાપ કે ખાસ તો જયારે જીવનમાં દુઃખ પડે ને ત્યારે આપણે ભગવાન પાસે જાય. ભગવાન જયારે કોઈ નાનું બાળક મૃત્યુ પામે, એકનો એક દીકરો મૃત્યુ પામે, ત્યારે ભગવાનને બહુ કોસે, ભગવાન આટલો તું નિષ્ઠુર કેમ છો? આવું તું કઈ રીતના કરી શકે? ભગવાન બહુ ક્લિયર કહે છે કે હું કઈ કરતો નથી. ટોટલ તમારા કર્મો છે, ટોટલ તમારા કર્મોને આધીન આ પ્રક્રિયા થઈ રહી છે. જો ગવર્મેન્ટ છે ને કોઈ દિવસ ઈચ્છે નહીં કે એની પ્રજા છે જેલમાં રહે. ઈચ્છે કોઈ દિવસ કોઈ ગવર્મેન્ટ હંમેશા ઈચ્છે કે આ બધા જેલમાંથી બહાર નીકળે, સુધરે અને નોર્મલ માણસો સાથે રહે. એમ કૃષ્ણ હંમેશા ઈચ્છે છે કે આપણે આ જેલમાંથી બહાર નીકળીએ અને જે નોર્મલ એટલે કે ભગવાનના જે પાર્ષદો છે એની સાથે આપણે ધામમાં રહીએ. બરાબર. તો આ રીતના આપણે આ જે ત્રણેય કરતા છે ને એને આપણે સમજી શકીએ. જેમાં આત્માની ભૂમિકા જે છે પ્રારંભિક છે. આપણે ખાલી શું છે શરૂઆત, ઈચ્છા કરી શકીએ. ભૌતિક પ્રકૃતિ એ માયાદેવી છે, સુવિધા કરતા છે, ફેસિલિટી પ્રોવાઈડર કહેવાય એને. અને અલ્ટિમેટ ઓથોરિટી જે છે, મંજૂરી આપનાર જે છે ભગવાન છે. અને આપણી અજ્ઞાનતા છે એટલે આપણે એવું માનીએ છીએ કે મારી સાથે જે સુખ થાય ત્યારે તો આપણે ભગવાનને ક્રેડિટ આપતા નથી, દુઃખની જ ક્રેડિટ આપીએ છીએ જનરલી. હેરાન થાય ત્યારે જ આપણે ક્રેડિટ આપીએ. સુખની ક્રેડિટ તો આપણે જાતે લઈએ કે હું ડોક્ટર છું, હું એન્જિનિયર છું, હું જ્ઞાની છું, એટલે મારી પાસે આટલા બધા પૈસા છે,
મારો આટલો સારો પરિવાર છે અને આ જગ્યાએ હું વસું છું, આ બધું ક્રેડિટ કોની? તો કે મારી. પણ દુઃખ આવે ને ત્યારે એમ કે ભગવાન બહુ નિષ્ઠુર છે. તો આ કન્સેપ્ટ બહુ સમજવો પડે કે કરતા કોણ છે. આપણે ઈચ્છા કરીએ, બરાબર, અને એ માયાદેવી છે પરમાત્મા, એટલે ભગવાનની મંજૂરી પ્રાપ્ત કરે ને પછી પ્રકૃતિના જે 3 ગુણો જે છે સત્વ, રજ અને તમ, એના દ્વારા જીવની ઈચ્છા પૂરી થાય. હવે એવું નથી કે બધી જ ઈચ્છા પૂરી થાય. તો આપણે ઈચ્છા કરીએ કે ભાઈ મારે રાતોરાત મર્સિડીઝ લેવી છે, તો ઈચ્છા પૂરી ના થાય. એ જોવું પડે કે કર્મમાં છે તો એ ઈચ્છા પૂરી થાય, નહીતર એ ઈચ્છા પૂરી થતી નથી. એટલે પરમાત્મા છે તપાસ કરે કે જીવ એની ઈચ્છા પૂરી કરવા માટે લાયક છે કે નહીં, એના મુજબ એને મંજૂરી આપે છે. બરાબર. આત્મા અને પરમાત્માની તુલના તમને બધાને ખબર છે. આપણે શાશ્વત, ભગવાન એ શાશ્વત, ભગવાન પણ આનંદી, આપણે પણ આનંદી. ભગવાન માયાની ઉપર, આપણે માયાની અંદર. બરાબર. તો ભગવાન એ છે વિભુ છે અને આપણે બધા અણુ છીએ. બરાબર. તો આજે આ 15 શ્લોક આપણે આજે કવર કરીએ ને બાકીના જે 14 શ્લોક છે એ આપણે આવતીકાલના સેશનમાં કમ્પ્લીટ કરશું. તો આઈ હોપ કે તમને થોડું સમજાણું છે. આજનું અધ્યાય થોડુંક ડિફિકલ્ટ છે, થોડુંક તત્વજ્ઞાન વધારે છે, પણ આમ જોવા જઈએ તો બહુ વિધિ છે. બે જ લઈને ભગવાન સતત ચાલે છે આ અધ્યાયની અંદર, કે એક માયાવાદી કન્સેપ્ટ છે અને એક ભક્તિ એટલે વૈષ્ણવ કન્સેપ્ટ છે. અને અલ્ટિમેટ જે ગોલ જે છે કૃષ્ણ ભાવનાનું કર્મ છે. તમે બધા ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યો. તમારો બધાનો આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ. કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ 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 હરે કૃષ્ણ, હરે રામ હરે રામ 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 હરે કૃષ્ણ, હરે હરે રામ હરે રામ. જય શ્રી કૃષ્ણ, જય કૃષ્ણ, જય કૃષ્ણ. આજના